बिहारी जय राधा माधव कुंज बिहारी કાંઈ લાવવાનું નથી મારા આજ્ઞા છે. કાંઈ લાવવાનું નથી મારા આજ્ઞા છે. हरे कृष्णा. हरे कृष्णा. विघ्नेश प्रभु जी, टीना जी, मीना बजाला जी, नैना जी, पूजा जी, वेलकम. खूब स्वागत છે. આજના અધ્યાયની શરૂઆત કરીએ આપણે શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદનની સાથે ભગવાનના શાશ્વત ભક્તો એવા અર્જુનજી, શ્રીલા પ્રભુપાદજી પરમ પૂજ્ય જય પતાકા સ્વામી મહારાજ પરમ પૂજ્ય નામા પ્રભુજીના ચરણોમાં વંદન કરી આજના આ અધ્યાયની શરૂઆત કરીએ મંગલાચરણની પ્રાર્થનાઓથી. ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरो श्रीयुत पदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगरघुनाथान्वितं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सगरललिता श्रीविशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिंधु दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भागवतम भगवद गीता की जय. सद्गुरु देव की जय. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्णा. हरे कृष्णा. हरे कृष्णा. वेलकम. તમારા બધાનું હૃદયપૂર્વક સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ ઇસ્કોન મંગળુરુના વતીથી. તો આજે આપણો જ્ઞાન યજ્ઞ ચાલી રહ્યો છે ભગવદ ગીતા ક્લાસ બેચ 39 અને આજે આપણે જઈ રહ્યા છે અધ્યાય 11 ની ચર્ચા કરવા. અધ્યાય 10 સુધી નો અર્જુનજીના મારફત ભગવાને આપણે આપી દીધો છે. તો ગઈકાલનું અધ્યાયનું નામ શું હતું? ગઈકાલના અધ્યાયનું हरे कृष्ण. कयो अध्याय भण्या पहले अपने? परमेश्वरનું ऐश्वर्य विभूति योग. विभूति नामનું 10મું અધ્યાય ગઈકાલે આપણે ભણી ગયા છીએ. તો પરમેશ્વરનું ऐश्वर्य. પૂજાજી તમારો માઈક ઓન છે, બેકગ્રાઉન્ડ. તો ગઈકાલના અધ્યાયમાં આપણે જોયું કે પોતાની જે વિભૂતિઓ એટલે કે વિશેષ શક્તિઓ વિશે ભગવાને જ્ઞાન આપ્યું હતું. અર્જુનજી પૂછી રહ્યા હતા કે તમને ભગવાન કેવી રીતે 9મા અધ્યાયમાં કીધું તો ખરું તમે સતતમ કીર્તયંતો મામ, તો કેવી રીતે થશે ભગવાન? ક્યારે ક્યારે તમને યાદ કરી શકાય? કઈ કઈ વસ્તુઓ જોઈએ તો તમે યાદ આવો? તો વિશેષ શક્તિઓ, મુખ્ય શક્તિઓ ભગવાને ગઈકાલના અધ્યાયમાં જણાવી હતી. અને જે વિભૂતિઓમાંથી આપણે ચર્ચા કરી હતી કે ખૂબ જ મહત્વની વિભૂતિ છે અને જે આપણે રોજ કરવાની છે.
કઈ હતી એ વિભૂતિ ને શ્લોક નંબર કયું હતું? ખ્યાલ છે કોઈને? ગઈકાલના અધ્યાયનું ટેક અવે મેસેજ જે આપણે ભણ્યા હતા 10મા અધ્યાયનું. હરે કૃષ્ણ. ખ્યાલ નથી કોઈને? ચલો શ્લોક નંબર જણાવી દઉં. 10.25 શું ભણ્યા હતા આપણે? કઈ વિભૂતિ વિશે કીધું હતું ભગવાને? કયું યજ્ઞ આપણે કરવું જોઈએ? જપ યજ્ઞ. જપ યજ્ઞ કીધું હતું ને 10.25 માં. શું કીધું હતું? યજ્ઞ નામ યજ્ઞનામ જપ યજ્ઞોસ્મિ. યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિ. ગઈકાલે આપણે ભણી ગયા છીએ. જે ગઈકાલના અધ્યાયનું ટેક અવે મેસેજ છે આપણા બધા માટે. જે વિભૂતિ આપણે રોજ કરવાની છે, ભગવાનની વિશેષ શક્તિ. ભગવાને કીધું છે કે યજ્ઞમાં હું પવિત્ર નામનું જપ છું. એટલા માટે આપણે બધા જયારે આપણું સેશન એન્ડ થાય છે તો સાથે મળીને એક યજ્ઞ કરતા હોઈએ છીએ. કયું યજ્ઞ કરતા હોઈએ છીએ? જપ યજ્ઞ. તો હજી એક આપણે ભણ્યા હતા 10મા અધ્યાયમાં, જે મહત્વનો ભાગ હતો, જે આપણે વાત કરી હતી કે ભગવદ ગીતાનો સાર પણ 10મા અધ્યાયમાં આપણને મળી રહે છે. કયા શ્લોકો હતા અને શું કહેવાય એમને? ચતુશ્લોકી ગીતા. ગઈકાલના અધ્યાયમાં તો ઘણી બધી વિભૂતિઓનું જ્ઞાન આપણને મળી રહ્યું છે ગઈકાલના અધ્યાયમાં. હવે જે એક માતાજી પણ જણાવ્યું હતું કે થેરી જણાવી હતી ગઈકાલના અધ્યાયમાં, અને પ્રેક્ટિકલ જે ડેમોન્સ્ટ્રેશન છે આજના અધ્યાયમાં ભગવાન આપણને બધાને જણાવવાના છે. તો શરૂઆત કરીએ આજના અધ્યાયની, જ્યાં ભગવાન આપણને બતાવવા જઈ રહ્યા છે પોતાના વિશ્વ રૂપના દર્શન. તો કઈ ઘટના છે અહીંયા બોલો? બ્રહ્માંડના દર્શન કરવા મુખમાંથી. હા, નાનો નાનો કન્હૈયો પોતાની મૈયાની પોતાના મુખમાં જ આખા બ્રહ્માંડના દર્શન કરાવે છે. કરાવે છે કે નહીં? આપણે ઘટનાની ચર્ચા કરી ગયા છીએ. ઓકે, તો હજી એક વખત આજે જે ભગવાન આપણને બતાવવાના છે ને વિશ્વરૂપ દર્શન, તો આ તો કુરુક્ષેત્રની રણભૂમિમાં ચાલી રહ્યો છે આજે વિશ્વરૂપ દર્શન છે. તો એની પહેલા પણ ભગવાને નાનકડું એવું મિની વિશ્વરૂપ જેને કહી શકાય એવું વિશ્વરૂપ બતાવેલું છે. મહાભારતની ઘટના. કઈ ઘટના છે? શાંતિદૂત બની ગયેલા દુર્યોધન ત્યારે. હરી બોલ. તો ભગવાન, જો ભગવાન છે ને ભક્તોને આધીન છે, એટલે જ ભગવાન છે શુદ્ધ ભક્તિ પોતાની જલ્દીથી કોઈને આપતા નથી. શું કામ? જો ભગવાન ભક્તિ આપી દે છે તો પોતે ભક્તોના આધીન થઈ જાય છે. અર્જુનજી માટે સારથી બને છે કે નહીં? સારથી ડ્રાઈવર નું કામ કહેવાય સારથી બનવું. અને દૂત, શાંતિ દૂત તરીકે પાંડવોના ભગવાન ગયા છે. દ્વારિકાધીશ, દ્વારિકા નગરીનો ઐશ્વર્યની ચર્ચા ગઈકાલના અધ્યાયમાં આપણે કરી હતી. તો એવા ભગવાન, ત્રિલોકના અધિપતિ ભગવાન જયારે દૂત બનીને જઈ રહ્યા છે શાંતિની પ્રસ્તાવના લઈને, કે ધૃતરાષ્ટ્ર માંડ હવે તો સમજી જાય અને પોતાના પુત્રોને પણ સમજાવે કે આ યુદ્ધ કરવું જોઈએ નહીં એના માટે. પરંતુ જયારે માગે છે કે પોતાનું રાજ્ય ફરીથી પાછો પાંડવો માટે, ના પાડી દે છે આ દુર્યોધન છે. અને પછી જયારે ભગવાન કહે છે કે ઠીક છે તું રાજ્ય આપવા તૈયાર નથી તો એક કામ કર, તો 5 ગામ આપી દે. પાંડવો ક્ષત્રિય છે તો પોતાનો એમાં જ એ તો ખુશી ખુશી પોતાનું રાજ્ય કરીને પોતાનો ગુજારો કરી લેશે. પરંતુ આ દુર્યોધન શું કહે છે? ત્યારે શું કહે છે? માની જાય છે 5 ગામ આપવા? હું 100 મૂકવા જેટલી પણ જગ્યા નહીં આપું. 100 ને મૂકવા જેટલી પણ જગ્યા નહીં આપું. નોક જેટલી પણ ભૂમિ હું આપવા તૈયાર નથી. નોક જેટલી જમીન પણ નહીં આપું. તો એની અણી હોય ને નોક એની એટલી પણ ભૂમિ આપવા માટે દુર્યોધન તૈયાર થતો નથી. અને ત્યારે પછી કહે છે કે આ ઉલટાનું ભગવાને કહે છે કે બંદી બનાવી દો. પોતાના સૈનિકોને કહે છે કે આ તો કન્હૈયો છે ને, આ કૃષ્ણ છે ને, આ તો છલિયો છે, એને બંદી બનાવી લો, આ ગોવાળિયાને બંદી બનાવી લો. એવી રીતે આદેશ આપે છે પોતાના સૈનિકોને. અને એ વખતે ભગવાન પોતાનું મિની વિશ્વરૂપ બતાવે છે. મહાભારત સિરિયલ તમે બધાએ જોયેલી હશે તો ખ્યાલ હશે. વિશ્વરૂપ દિખલા રહે વિશ્વંભર ભગવાન. તો એવો જયારે વિશ્વરૂપના દર્શન કરાવે છે ત્યારે ભગવાનના જે ભક્તો છે
ભીષ્મ પિતામહ, ગુરુ દ્રોણ છે, વિદુરજી છે, એ બધા હાથ જોડીને ભગવાનની સમક્ષ ભગવાનને નતમસ્તક થાય છે. અને એ જ સમયે દુર્યોધન છે, દુશાસન છે, એ બધા જે કૌરવો છે, દુષ્કૃતિનો જન જે છે, કે એ બધા શું થાય છે એમને કે ભગવાનનો જયારે વિશ્વરૂપ બતાવી રહ્યા છે ને, તો તેજ એટલું છે. આજના અધ્યાયમાં પણ જોઈશું આપણે કે ભગવાનના વિશ્વરૂપનો તેજ કેટલો હોય છે. તેમની તો આંખો અંજાઈ જાય છે, તો જોઈ પણ નથી શકતા. એમને તો થાય છે કે બસ આ ક્યારે બંધ કરે, આ જે વિશ્વરૂપ છે, આજે બતાવી રહ્યા છે, એવું એ માનતા હોય છે. કારણ કે આજના અધ્યાયમાં ભણીશું જે કોઈ પણ આસુરી વૃત્તિ વાળા લોકો છે, એમને ભગવાનનો દર્શન કરવું ગમતું ભાગતા હોય છે ભગવાન જયારે દર્શન કરાવે. તો શરૂઆત કરીએ આજના અધ્યાયની. અધ્યાયની વિભક્ત કરવામાં આવેલી છે. અધ્યાય 11મો શ્લોક. હરે કૃષ્ણ. કોનું માઇક ચાલુ છે? હરે કૃષ્ણ. અશ્વિનીજી, કાઇન્ડલી મ્યુટ યોરસેલ્ફ. અર્જુન ઉવાચ મદ અનુગ્રહાય પરમં ગુહ્યમ અધ્યાત્મ સંગીતમ યત્વયોક્તમ વચસ્તેન મોહોયમ વિગતો મમ. અર્જુને કહ્યું, આપે જે અત્યંત ગુહ્ય આધ્યાત્મિક વિષયોનો મને ઉપદેશ આપ્યો છે. ભગવાન ગુહ્યતમ જ્ઞાન જે આપી રહ્યા છે, તો એ બધું તે શ્રવણ કરીને હવે મારો મોહ દૂર થઈ ગયો છે. અર્જુનજીનો માત્ર શ્રવણ કરવાથી, ભગવાન દ્વારા જયારે સાંભળી રહ્યા છે ને, તો પણ એમનો મોહ છે એ દૂર થઈ ગયો છે. આપણા બધાનું મોહ ક્યારે દૂર થશે? ક્યારે આપણે જાણી શકીશું ને કૃષ્ણની અનન્ય ભક્તિમાં પોતાને આપણે પરોવાઈ શકીશું? તો અનુગ્રહ કહી રહ્યા છે અહીંયા અર્જુનજી. અનુગ્રહ, ગ્રેટિટ્યુડ નો ખૂબ જ મહત્વ હોય છે. યાદ કરો કે ક્યારે આપણે ભગવાનને થેન્ક યુ કીધું છે છેલ્લે? આપણે કહેતા જ નથી ને. કોઈ પણ અહીંયા ભૌતિક જગતમાં પણ કોઈની સાથે આપણને એક એટિકેટમાં, મેનર્સમાં આવે છે કે નહીં, કે આપણાથી ભૂલ થઈ ગઈ છે, સોરી બોલો. કોઈ આપણે હેલ્પ કરી છે તો તરત જ આપણે થેન્ક યુ કહેતા હોઈએ છીએ કે આટલા તો મેનર્સ તો આપણને ખબર હોય. પરંતુ કૃષ્ણને ક્યારે આપણે થેન્ક યુ કીધું છે? કૃષ્ણ આપણને કેટલું બધું આપેલું છે. આપણને એ વસ્તુ પ્રત્યે, કૃષ્ણ પ્રત્યે કેટલો બધો આપણને કૃતજ્ઞતાની ભાવના થવી જોઈએ, કે કેટલી બધી ગ્રેટિટ્યુડની ભાવના થવી જોઈએ કૃષ્ણ પ્રત્યે. કારણ કે કેટલા બધા લોકો છે જે આપણે જોઈ શકીએ છીએ કે કોઈને કોઈ શારીરિક ઉણપ હોય અથવા તો માનસિક કોઈને કોઈ ખામી હોય, પરંતુ આપણને ભગવાન કૃષ્ણની કૃપાથી આપણું શરીર છે એ વ્યવસ્થિત મળેલું છે. તો આપણે જરૂરથી કૃષ્ણને થેન્ક યુ કહેવું જોઈએ ને. એમ કહેવાય છે કે ભગવાનના ધામમાં ને 2 પેટીઓ રાખેલી છે. એક થેન્ક યુ ની છે અને બીજી કમ્પ્લેન ની છે. તો આ જે કમ્પ્લેન વાળી છે ને, કે ભગવાન મને તો અથવા તો માગણી વાળી જે પેટી છે ને, એ તો છલકાઈ રહી છે, ઓવરફ્લો થઈ રહી છે. બધા લેટર્સ છે ને ત્યાં ઓવરફ્લો થઈ રહ્યા છે. પરંતુ આ જે બીજી પેટી છે એ તો ખાલી ને ખાલી છે, જે થેન્ક યુ વાળી છે. કારણ કે આપણે તો કહેતા જ નથી ભગવાનને. માગવા જઈએ કૃષ્ણની દ્વારે, પરંતુ મળી જાય છે ત્યારે કૃષ્ણ ભૂલાઈ જાય આપણાથી. સારા દિવસો હોય ત્યારે આપણને કૃષ્ણ યાદ આવે, નથી આવતા. તો દુઃખ પડે તો તરત જ આવી જાય છે. તો પણ કૃષ્ણ 7મા અધ્યાયમાં આપણને આવી રીતે પણ જો ભગવાન સાથે સંબંધ બાંધી કે દુઃખમાં જ ફક્ત યાદ કરી, તો પણ કૃષ્ણ શું કહે છે? દુઃખમાં આવી રહ્યા છે ને મારા બાળકો, તો પણ કૃષ્ણ એમને શું કહે છે? સુકૃતિવાન કહે છે, કે પુણ્યશાળી લોકો છે. તો જરૂરથી આપણે ભગવાનને થેન્ક યુ કહેવું જોઈએ. ખૂબ જ સારી આદત છે. જયારે આપણે રોજ સવારે ઉઠી રહ્યા છીએ તો સૌપ્રથમ કૃષ્ણને થેન્ક યુ કહેવું જોઈએ. કારણ કે ઘણા બધા લોકો છે કે રાત્રે સોવા ગયા હતા, પરંતુ બીજા દિવસની સવાર જોઈ શક્યા નહીં. તો આપણને એક નવી સવાલ મળી રહી છે કે હજી વધારે આજના દિવસે તમારી ભક્તિની સેવા કરી શકીશ, જાપ કરી શકીશ. તો કૃષ્ણને જરૂરથી થેન્ક યુ કહેવું જોઈએ. પછી જ્યારે પણ જમતા હોઈએ છીએ, કારણ કે આપણને બધાને ખ્યાલ છે કે કેટલાક લોકો છે જેમને 2 વખતનું ભરપેટ ભોજન મળવું પોસિબલ નથી. દેશ વિદેશમાં જોઈએ તો કેટલાક એવા લોકો આપણને મળી જશે, પરંતુ આપણને મળી રહ્યું છે તો જરૂરથી કૃષ્ણને થેન્ક યુ કહેવું જોઈએ. પછી જ્યારે આપણે સુવા જઈએ, ઊંઘવા જતા હોઈએ છીએ, આપણો ડે જ્યારે એન્ડ થાય છે ત્યારે પણ કે હે કૃષ્ણ, મારા તો કર્મો એવા છે ને કે જેના લીધે મને તો હજી ને હજી તકલીફોનો સામનો કરવો પડે, પરંતુ તમારી કૃપા તો જુઓ. ભગવાન કૃષ્ણની કૃપાથી કહેવાય છે ને, ઓલી કહાવત છે કે સૂડીનો ઘા સોયથી ટળી ગયો. તો એવી રીતે કે ઘણી મોટી તકલીફ મને ભોગવવી પડે, પરંતુ કૃષ્ણ તમે કેટલા કૃપાલુ છો કે બસ આટલા માત્રથી મારી જે તકલીફ છે એ પતી ગઈ.
તો આવી રીતે જરૂરથી કૃષ્ણને દિવસમાં એટલીસ્ટ 3 વાર તો આપણે થેન્ક યુ કહેવું જોઈએ. ખૂબ જ મહત્વ છે થેન્ક યુ કહેવાનું. ઓકે, તો આગળ વધીએ આપણે. હવે આગળ છે કૃષ્ણને કહી રહ્યા છે કે હે કમળનયન, મેં આપની પાસેથી જીવ માત્રના ઉત્પત્તિ તથા લય વિશે વિસ્તારપૂર્વક સાંભળ્યું છે. બધું જ્ઞાન ભગવાને આપ્યું ને. 10મા અધ્યાયમાં જયારે આપણે ચતુશ્લોકી ગીતાની વાત કરી રહ્યા હતા ત્યારે પણ જણાવ્યું, 7મા અધ્યાયમાં પણ જણાવ્યું હતું પોતાની શક્તિ વિશે કે જે કંઈ પણ અસ્તિત્વમાં છે ને અર્જુન, એ બધાનું મૂળ કારણ હું જ છું, જણાવ્યું હતું. અને લય પણ મારી જ ઈચ્છાથી થાય છે. તો અર્જુન બધું સાંભળી રહ્યા છે તો આગળ કહે છે કે અને આપના અક્ષય મહિમાનો પણ અનુભવ કર્યો છે. અર્જુનજીએ સાંભળીને જ માત્ર અનુભવી પણ લીધું છે, જે બધું ભગવાન પોતાના વિશે જણાવી રહ્યા છે. તો અહીંયા અર્જુનજી કમળનયન કહીને ભગવાન કૃષ્ણને સંબોધી રહ્યા છે. કમળનયન કરીને કારણ કે ભગવાનની સ્તુતિ કરી રહ્યા છે. જો આપણી પાસે ભૌતિક જગતમાં કૃષ્ણ એટલા સુંદર છે ને, તો કૃષ્ણને સરખાવવા માટે, કોઈ પણ ચીજથી કમ્પેર કરવા માટે આપણી પાસે આ ભૌતિક જગતમાં એવી કોઈ વસ્તુ જ નથી. કમળથી શ્રેષ્ઠ આપણી પાસે કઈ છે જ નહીં. તો એટલા માટે ભક્તો છે ને ભગવાનના બધા અંગોને કમળ સાથે સરખાવતા હોય છે કે કર કમલ, ચરણ કમલ, મુખ કમલ, એવી રીતે. તો અહીંયા કમળ નયન કરીને બોલાવી રહ્યા છે. કુંતી મહારાણીની સ્તુતિ જે શ્રીમદ ભાગવતમ સ્કંદ 1 અને 8મા અધ્યાયમાં ખૂબ સુંદર સ્તુતિઓ છે. કુંતી મહારાણીની શું કહે છે? નમ પંકજ નાભાય, નમ પંકજ માલિને, નમ પંકજ નેત્રાય, નમસ્તે પંકજાંગ્રે. કે પંકજ પંકજ એટલે કે કમળ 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 કરીને ભગવાનની સ્તુતિ કરી રહ્યા છે કુંતી મહારાણી. એટલી સુંદર સ્તુતિ કરી છે શ્રીમદ ભાગવતમમાં. અને ગઈકાલે આપણે જોયું હતું કે સ્તુતિ કરવાનું કેટલું મહત્વ છે. આપણે તો એટલા સક્ષમ નથી, આપણી પાસે શબ્દોનો પણ એટલો સંગ્રહ નથી કે આપણે પોતે ભગવાનની સ્તુતિ કરી શકીએ. તો આપણે શું કરવું જોઈએ? જે ભગવાનના શુદ્ધ ભક્તોએ ભગવાનની સ્તુતિ કરેલી છે એને આપણે રિપીટ કરવું જોઈએ. હે પુરુષોત્તમ, હે પરમેશ્વર, હું આપને સ્વયં આપના જણાવ્યા પ્રમાણેનું આપના વાસ્તવિક રૂપને મારી સમક્ષ જોઈ રહ્યો છું. તેમ છતાં આપ આ દૃશ્ય જગતમાં કેવી રીતે પ્રવેશ્યા છો એ જોવાની મારી ઈચ્છા છે. આપના એ સ્વરૂપના હું દર્શન કરવા ઈચ્છું છું. જે બધું ગઈકાલના અધ્યાયમાં જણાવ્યું તો ભગવાને, પરંતુ એ હવે પ્રેક્ટિકલી જોવા ઈચ્છી રહ્યા છે અર્જુનજી. એટલે અહીંયા રિક્વેસ્ટ કરી રહ્યા છે કે હે પ્રભુ, હે યોગેશ્વર. તો કૃષ્ણ યોગેશ્વર પણ છે, માત્ર યોગેશ્વર નથી. જો હું આપને આપના વિશ્વરૂપના દર્શનનો અધિકારી લાગતો હોઉં તો કૃપા કરીને મને આપના એ અનંત વિશ્વરૂપના દર્શન આપો. જો અર્જુનજી ની ક્વોલિટીઝ, અર્જુનજી પણ આપણે જોઈ રહ્યા હતા ને કે કૃષ્ણ છે તો શિક્ષક તરીકે શ્રેષ્ઠ શિક્ષક છે, તો અર્જુનજી પણ શિષ્ય તરીકે શ્રેષ્ઠ શિષ્ય છે. શું કામ? કારણ કે જો ભગવાનને શું કહી રહ્યા છે, વિનંતી કરી રહ્યા છે કે જો હું અધિકારી લાગુ ને ભગવાન, તો મારા ઉપર કૃપા કરો અને તો તમારા વિશ્વરૂપના દર્શનની જે મારી ઈચ્છા છે એ તો તમે પૂર્ણ કરો. આપણે હોઈએ તો ગયા હોઈએ તો ના, આ તો પૂરું થવું જ જોઈએ, મારી ઈચ્છા છે તો આ તો કરવું જ જોઈએ, એવું આપણે કહેતા હોઈએ છીએ. પરંતુ અર્જુનજી રિક્વેસ્ટ કરે છે, કહે છે કે અધિકારી હું લાગુ, મારી એટલી પાત્રતા હોય ને તો જ કૃષ્ણ મને એ દર્શન તમે બતાવો. તો તમારી માટે પ્રશ્ન આવી રહ્યો છે કે જો અર્જુનને પહેલેથી જ કૃષ્ણની સર્વોપરિતા વિશે ખાતરી છે, કારણ કે ગઈકાલના અધ્યાયમાં આપણે જોઈ ગયા કે અર્જુનજી જયારે ભગવાનની સ્તુતિ કરી રહ્યા હતા કે તમે પરમ પવિત્રમ પરમ ધામ છો એવું કહી રહ્યા હતા, પૂર્ણ પુરુષોત્તમ તો આપ જ છો કહી રહ્યા હતા ને, તો પછી તે શા માટે વિરાટ રૂપ જોવા માંગતો હતો? એમને તો ખાતરી છે, એમને તો ખબર જ છે કે કૃષ્ણ છે એ જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. તો હવે આજના અધ્યાયમાં શું કામ માટે ઈચ્છા જતાવી રહ્યા છે કે વિશ્વરૂપ પણ જોવું છે? બોલો, કયા કયા કારણો છે? હરે હરે કૃષ્ણ. કૃષ્ણ માતાજી. એના કારણો એ છે કે આવતી પેઢી લોકોને ખબર પડે કે વિશ્વ સ્વરૂપ ભગવાનનું છે, અર્જુનને બતાવ્યું તે આપણી આવનારી નવી પેઢી લોકોને ખબર પડે એટલા માટે. અને કે બીજા કોઈ ભગવાન નથી, એ પોતે જ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન છે. વિરાટ સ્વરૂપ બતાવ્યું અને પછી અર્જુને દર્શન કરી અને કીધું કે હું તો ખૂબ જ ગભરાઈ ગયો છું અને મારાથી આ દર્શન સહન નથી થતું, તમે તમારું મૂળ સ્વરૂપમાં આવો.
યસ સાવિત્રીજી, થેન્ક યુ સો મચ. બીજા કોઈને હજી કારણ એડ કરવા છે? એક કારણ માતાજી આપણને જણાવ્યું છે, દરેકનો વિશ્વાસ વધારવા માટે થઈ. વિશ્વાસ વધારવા માટે. ખૂબ સરસ. હજી કયા કારણો હતા? જોઈએ આપણે કયા કયા કારણો છે. તો અર્જુનના વિશ્વાસને અત્યારે આપણે માતાજી જણાવ્યું તેમ, જો અર્જુનજીને વિશ્વાસ નથી એવું છે, અર્જુનજીને તો ખબર જ હતી, અર્જુનજીનો તો વિશ્વાસ હતો જ, શ્રદ્ધા હતી જ કૃષ્ણ પર સંપૂર્ણ. એટલે તો વારંવાર ભગવાન છે એમને સંબોધે છે ને, મારો પ્રિય છે, મિત્ર છે. પરંતુ કેવો હોય છે, આપણને જો આપણો બાળક છે એ કોઈ હાઈ પોસ્ટ ઉપર હોય તો આપણે કોઈને પણ બતાવીએ તો આપણને કેટલો આનંદ થાય ને, કે જો કોઈ કંપનીનો સીઈઓ છે અથવા તો કોઈ ધારો કે મંત્રી છે, તો આપણે કહીએ ને કે આ જે મંત્રી છે ને મારો પુત્ર છે, એવું કહીએ કે નહીં. અથવા તો આપણો કોઈ મિત્ર હોય, કલેક્ટર છે, તો આપણે કહીએ ને કે આ કલેક્ટર મારો મિત્ર છે, એવું કહેતા હોય છે ને. તો અર્જુનને પણ હવે અહીંયા જયારે ભગવાન વિશ્વરૂપ બતાવી દે છે, તો એટલે કે બધા માટે એક બધાના હૃદયમાં આપણા જેવા લોકો છે એમના વિશ્વાસને વધારવા માટે અર્જુનજીને એમ થાય છે કે કેટલો આનંદની અનુભૂતિ થાય છે કે અરે મારા જે મિત્ર છે ને, મારા જે ભાઈ છે કૃષ્ણ, મારા સખા, એ જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. તો આવી રીતે વિશ્વાસને વધારવા. પછી કે જે લોકો ત્યાં હાજર નથી તે બધા માટે પ્રમાણ એક સ્થાપિત કરવા માટે. અને જે આપણને સાવિત્રીજી જણાવ્યું તેમ ભવિષ્યના દેવતાઓ માટે માપદંડની સ્થાપના. હવે જે દ્વાપર યુગ છે એ ફિનિશ થવામાં હતું અને કલિયુગ પ્રારંભ થવામાં હતું. તો અર્જુનજી જાણતા હતા કે કલયુગમાં તો રોજ સવારે નવા ભગવાનની સ્થાપના થવાની છે. રોજ ઉઠીને કોઈ પણ કહી દેશે કે હું એ ભગવાન છું, કારણ કે વિભૂતિ યોગમાં ભગવાને કીધું, પોતાની વિશેષ શક્તિઓ વિશે કીધું ગઈકાલના અધ્યાયમાં. તો કોઈ આવીને કહી દેશે કે કહેવામાં શું છે, હું મારી વિભૂતિ હું જણાવું છું, હું એ નદીઓમાં ગંગા છું, પર્વતોમાં હિમાલય છું, દેવર્ષિઓમાં નારદ હું જ છું, રુદ્રોમાં હું શિવ છું. એવી પોતાની વિભૂતિઓ જણાવી દે ને કહે છે કે હા, તમે નથી જોઈ શકતા, તમે નથી જાણી શકતા પરમેશ્વર તરીકે, પરમાત્મા સ્વરૂપે, કારણ કે માયાનો પડદો છે તમારા ઉપર, એટલે નથી જોઈ શકતા. તો પછી આવા જે કંઈ પણ દેવતાઓ આવવાના છે, અત્યારે આપણે જોતા હોઈએ છીએ ને કલયુગમાં છે તો કેટલા બધા મનુષ્યો પોતાને દેવતા સ્થાપિત કરીને બેઠા છે. અને કેટલા આશ્ચર્યની વાત છે કે કેટલા બધા ફોલોઅર્સ પણ હોય છે વળી આવા લોકોના. તો આવા બધા માટે એક માપદંડો, તમે છો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, તમારી આ બધી વિભૂતિઓ છે, તો ચલો એક નાનકડો ડેમોન્સ્ટ્રેશન થઈ જાય. ભગવાનને બતાવ્યું હતું વિશ્વરૂપ અર્જુનજીને, તો અમને પણ તમે એક બતાવી દો ને, વિશ્વરૂપ દર્શન કરાવી દો. તો વિશ્વરૂપ દર્શન આજના અધ્યાયમાં જોઈશું કે ભગવાને આની પહેલા ક્યારે પણ કોઈને પણ બતાવેલું નથી, અર્જુનજીને જ બતાવેલું હતું. અને ભગવાનના કોઈ અંશે પણ આ વિશ્વરૂપના દર્શન કરાવેલા નથી. તો એક બેન્ચમાર્ક સ્થાપિત કરવા માટે અર્જુનજી કહી રહ્યા છે. તો શું આપણે કૃષ્ણને વિશ્વરૂપ બતાવવાની માંગ કરી શકીએ? બોલો, કરી શકીએ છીએ? હકીકતમાં અર્જુને જે આ માગણી કરી છે, પણ અર્જુને તો આપણા માટે જ કરી છે, એનું કારણ એ જ છે. યસ જયશ્રીજી, થેન્ક યુ સો મચ. આપણે કૃષ્ણને વિશ્વરૂપ બતાવવાની માંગણી કરી શકતા નથી, પાત્રતા પણ જોઈએ ને. તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે અર્જુન, હે પાર્થ કરીને બોલાવી રહ્યા છે. તો જ્યારે પણ કૃષ્ણ આવી સિચ્યુએશન કેવી છે, જો ભગવદ્ ગીતા જયારે બોલી રહ્યા છે ત્યારે સિચ્યુએશન કેવી ચાલી રહી છે, યુદ્ધ ભૂમિ છે અહીંયા. બંને એક બાજુ 7 અક્ષોની સેના, એક બાજુ 11 અક્ષોની સેના, કેટલા બધા હાથીઓ છે, ઘોડાઓ છે, આ બધા જ યુદ્ધમાં બધા શસ્ત્ર સાથે સજ્જ થયેલા છે. એની વચમાં એક તો ભગવાન છે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન આપી રહ્યા છે. કારણ કે પછી આપણા જેવા લોકો એમ ના કહે કે હા જ્ઞાન મંદિરમાં આપ્યું હતું ને અર્જુનને જ્ઞાન, અથવા તો ગુફામાં બેસીને આપ્યું હતું ને. આ યુદ્ધ સ્થળ અમારા લાઈફમાં તો જો અમારો જીવન એવું છે, દરેક ક્ષણ યુદ્ધ ભૂમિ જેવું અમારું જીવન છે. તો એટલા માટે કૃષ્ણ કહે છે કે યુદ્ધ ભૂમિ છે તમારું જીવન, ચલો યુદ્ધ ભૂમિ ઉપર જ હું તો આપું. તો યુદ્ધ ભૂમિમાં જ્ઞાન આપે છે. અને આવી સિચ્યુએશનમાં પણ પોતાના ભક્તોને, શુદ્ધ ભક્તોને ભગવાન છે એ યાદ કરે છે. વારંવાર અર્જુનજીને કૌંતેય, પૃથાપુત્ર, પાર્થ કરીને બોલાવી રહ્યા છે, કારણ કે ભગવાનના અનન્ય ભક્ત છે. આજે કુંતી મહારાણી છે.
શ્રીમદ ભાગવતમની સ્તુતિઓ સાંભળીએ, ભાગવતમની દ્રષ્ટિએ જયારે જોઈએ ને ત્યારે આપણને એક એક જે પાત્ર છે એમની જે ભગવાનના ભક્તો છે, ભીષ્મ પિતામહ થઈ ગયા, કુંતી મહારાણી થઈ ગઈ, એમનો જે ભાવ છે કૃષ્ણ પ્રત્યે, એમની જે ભક્તિ છે એ આપણને ખબર પડે છે. તો કેટલી સુંદર સ્તુતિ કરી છે કુંતી મહારાણી. કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ નંદ ગોપ કુમારાય ગોવિંદાય નમો નમઃ એવી સ્તુતિઓ કરે છે. એટલે કૃષ્ણ છે પોતાના ભક્તને આવા ક્ષણમાં યાદ કરે છે. હે પાર્થ, હવે તું મારી વિભૂતિઓને જો. સેંકડો હજારો પ્રકારના દૈવી તથા વિવિધ વર્ણોવાળા રૂપોને જો. હવે કૃષ્ણ પણ કૃપાલુ છે, તો પોતાના ભક્તની જે ઈચ્છા છે, અર્જુનજીની જે ઈચ્છા છે એ મુજબ પોતાના વિશ્વરૂપનો જે અર્જુનજીની ઈચ્છા હતી એ મુજબ વિશ્વરૂપ બતાવવા જઈ રહ્યા છે. હે ભારત, હવે તો અહીં આદિત્યો, વસુઓ, આદિત્યો કેટલા છે? ટોટલ 12 આદિત્ય છે. વસુઓ 8 છે, રુદ્રો 11, અશ્વિની કુમાર 2. એવી રીતે કેટલા થઈ ગયા? 33 કોટી દેવી દેવતા. આપણી જો શ્રદ્ધા અલગ અલગ જગ્યાએ હોય તો આપણને લાગે કે આ દેવી દેવતા તો આ કુળ દેવી, આ દેવતા, અમે તો એમને માનતા હોઈએ છીએ. તો જો કૃષ્ણ બધાના જ દર્શન અહીંયા પોતાના વિશ્વરૂપમાં કરાવી રહ્યા છે. મરુતો તથા અન્ય દેવોના વિભિન્ન રૂપોને જો. જેટલા પણ દેવી દેવતાના પ્રકાર છે એ બધાને પોતાના વિશ્વરૂપમાં બતાવે છે. એવા અનેક આશ્ચર્યમય રૂપોને જો કે જેમને પૂર્વે કોઈએ ક્યારેય જોયા નથી કે સાંભળ્યા નથી, જેના વિશે સાંભળ્યું પણ નથી, જોયું એ નથી. આવા બધા જ દર્શન ભગવાન પોતાના અહીંયા વિશ્વરૂપમાં કરાવે છે. તો શા માટે માત્ર અર્જુન જ વિશ્વરૂપને જોઈ શક્યો? બોલો. દિવ્ય દ્રષ્ટિ આપી હતી કૃષ્ણ ભગવાને. ભગવાન અર્જુનજીને દિવ્ય દૃષ્ટિ આપે છે એટલા માટે. અને હજી કોણ જોઈ શકે છે? સંજયજી. સંજયજી ને બારબરી. હા, બારબરી ની જે ઘટના આવી છે મહાભારતની અંદર એ પણ જોઈ શકે છે કૃષ્ણની જ કૃપાથી. અને સંજયજી કેવી રીતે જોઈ શકે છે? એમના જોડે દિવ્ય દ્રષ્ટિ હતી. કોણે એમના ગુરુ વ્યાસદેવે, વ્યાસ મુનિ આપી હતી દિવ્ય દ્રષ્ટિ. વ્યાસજીની કૃપાથી એમને પણ દિવ્ય દૃષ્ટિ મળી હતી, જેના લીધે વિશ્વરૂપના દર્શન સંજયજી પણ કરી શકે છે. તો આ જે ફોરેનર્સ છે ને, વિદેશીઓ, શું કહેતા હોય છે આપણા ગ્રંથોને કે માઇથોલોજી છે, મિથ, બધું મિથ છે, એટલે કે ખોટું છે. આપણે જોયું ને કેવી રીતે આપણી શ્રદ્ધા, સંશય આપણા મનમાં ઉત્પન્ન કરી દેવામાં આવે છે, અને આપણી સંશય પછી શું કરે? તો આપણી શ્રદ્ધાનો નાશ કરી દે છે. એવું આપણને ભણાવવામાં આવે છે, એવું આપણને આપણા જ શાસ્ત્રો વિશે શીખવવામાં આવે છે કે જેનાથી આપણા જ મનમાં શંકા ઉત્પન્ન થાય. તો શું કહેતા હતા કે આ કેવી રીતે પોસિબલ છે? આ સંજયજી છે ધૃતરાષ્ટ્રને આ બધું બતાવી રહ્યા છે. ક્યાં બેઠા છે આ ધૃતરાષ્ટ્ર અને સંજયજી? હસ્તિનાપુરના મહેલમાં. અને આ જે કુરુક્ષેત્ર છે ત્યાં આ યુદ્ધ થઈ રહ્યું છે. તો બંનેમાં ડિસ્ટન્સ કેટલું છે? જો તો આમ જોવા જઈએ ને આપણે તો પોણા 200 કિલોમીટર. હરિબોલ, પોણા 200 કિલોમીટર જેટલો ડિસ્ટન્સ આ બંને જગ્યામાં છે. તો અહીંયા બેઠા બેઠા ત્યાંનો આખો દૃશ્યનું વર્ણન કરી રહ્યા છે, જોઈ શકે છે. તો શું કહેતા હોય છે આ વિદેશીઓ કે ના, આ તો બસ મોટી મોટી હવામાં વાતો છે. આ હિન્દુ ધર્મ, સનાતન ધર્મ એટલે શું છે? વાસ્તવમાં એમના જે શાસ્ત્ર છે ને આ મિથ છે, બધું માઇથોલોજી છે, હવામાં વાતો છે. આવું ક્યારે થઈ શકે? પરંતુ અત્યારે જે ટેકનોલોજી આપણે ડેવલપ કરી છે તો એના માધ્યમથી આપણે જે કંઈ પણ મેચેસ છે આપણા ઘેર બેઠા, IPL ની મેચેસ છે કોઈ પણ જગ્યાએ થતી હોય વિશ્વના કોઈ પણ ખૂણામાં, આપણે ઘેર બેઠા લાઈવ જોઈ શકીએ છીએ ને. અને એ તો જવા દઈએ, આપણે અત્યારે જે કનેક્ટેડ છીએ, આપણે જે ક્લાસીસ કરી રહ્યા છે આ, તો જે સાવિત્રીજી આપણી સાથે જોડાયેલા છે એ વિદેશથી આપણી સાથે જોડાયેલા છે. આઈ થિંક US થી છે. હું મહારાષ્ટ્રમાં છું, તમે ગુજરાતથી છો, ઘણા બધા લોકો અહીંયા ગુજરાતથી છે. અલગ અલગ જગ્યાથી આપણે બધા જોડાયેલા છીએ કે નહીં અહીંયા? તો આપણે એકબીજાને જોઈ શકીએ છીએ અને સાંભળી શકીએ છીએ. તો આ ટેકનોલોજી આપણે ડેવલપ કરી છે અત્યારે. તો એની પહેલા તો એવું કહેતા હતા કે આ તો પોસિબલ જ નથી. તો વિચાર કરો એ સમયની ટેકનોલોજી તો કેટલી હાઈ લેવલની હતી. તો આપણા શાસ્ત્રો ઉપર આપણને સંપૂર્ણ વિશ્વાસ હોવો જોઈએ. ચોથા અધ્યાયમાં ભગવાને જણાવ્યું હતું કે જે કોઈ પણ
શાસ્ત્રો પર શંકા કરે છે એની ગતિ શું થાય છે. આ લોકમાં પણ એની શાંતિ નથી, સુખપૂર્વક નથી રહી શકતો અને પરલોકમાં પણ નથી. અને આગળના અધ્યાયમાં હજી જણાવવાના છે. તો આપણા શાસ્ત્રો પર આપણને સંપૂર્ણ શ્રદ્ધા હોવી જોઈએ. આપણને આવું જ બધું શીખડાવવામાં આવે છે, આવું જ બધું કહેતા હોય છે લોકો કે હવામાં વાતો છે. આવું કઈ પુષ્પક વિમાનનું જયારે વર્ણન આવે છે રામાયણમાં કે પ્રભુ શ્રી રામ સીતાજી સાથે આવે છે રાવણ સાથે યુદ્ધની પાછળ, તો શું કહેતા હોય છે, આવું કઈ થઈ શકે, પોસિબલ છે? ગુરુત્વાકર્ષણ બળની વિરુદ્ધ દિશામાં કોઈ પણ વસ્તુ આકાશમાં ઉડી શકે, એવું કઈ પોસિબલ છે? આ બધું સનાતન ધર્મ બધી હવામાં વાતો છે. પરંતુ અત્યારે જયારે આપણે એના પાછળ જયારે આપણે ડેવલપ કરી ટેકનોલોજી એરોપ્લેન, તો પછી વિશ્વાસ આવે છે. તો એ વિચાર કરો. પ્રભુપાદજી તો કહેતા હતા કે અત્યારના જે આપણા એરોપ્લેન છે ને એ માત્ર ટીનના ડબ્બા છે. કારણ કે વિમાનનું જો સાચું વર્ણન જોવું હોય તો શાસ્ત્રોમાં આપણને જોવા મળે છે. કરદમ ઋષિનું જે વિમાન હતું કેવું હતું, કોઈ પણ જગ્યાએ એટલો વિશાળ હતું કે એના અંદર તો સ્વિમિંગ પુલ જેવા જળાશયો હોય છે, એની અંદર ગાર્ડન હોય છે, કેટલી બધી, તો હજાર તો દાસીઓ હતી દેવહૂતિજી માટે. અને પછી આપણે જો વિમાન છે તો એક દેશથી બીજા દેશ એટલું જ ડિસ્ટન્સ આપણે કવર કરી શકીએ છીએ. અને જે કરદમ ઋષિનું છે વિમાન, શ્રીમદ ભાગવતમ સ્કંદ 3 જેનું વર્ણન આપણને જોવા મળે છે, એ કેવું હતું, એક ગ્રહથી બીજા ગ્રહ તો ઠીક, એક લોકથી બીજા લોકમાં પણ જઈ શકે એવું એ વિમાન હતું કરદમ ઋષિનું. તો અર્જુનજી જોઈ શકે, જો આપણે કોઈ મૂવી જોવા જઈએ ને તો આપણને ઓલા ગ્લાસીસ આપવામાં આવે છે ને કે શું કહેવાય ને 3D ના સ્પેક્સ આપણે પહેરીએ તો પછી બધું પિક્ચર છે આપણને કેવું દેખાય કે આપણે સામે જ બધું લાઈવ થઈ રહ્યું છે એવું. તો અહીંયા પણ આ જે દર્શન છે જે વિશ્વરૂપના, તો એ આમ જ આપણી જે ભૌતિક આંખો છે એના દ્વારા પોસિબલ નથી. તો એટલે ભગવાન એમને આપે છે દિવ્ય દૃષ્ટિ. હે અર્જુન, તું જે કંઈ જોવા ઈચ્છે છે તે હમણાં જ મારા આ દેહમાં જો. તો અત્યારે અને ભવિષ્યમાં પણ જે જોવા ઈચ્છતો હોય તે સર્વ આ વિશ્વરૂપમાં જોઈ શકીશ. અહીં એક જ સ્થાનમાં સ્થાવર અને જંગમ બધું જ સંપૂર્ણપણે અવસ્થિત છે. તો ભગવાન આપી રહ્યા છે દિવ્ય દૃષ્ટિ અને કહે છે કે જે કંઈ પણ, એવું નહીં કે અત્યારે જે થઈ રહ્યું છે એ જ તું જોઈ શકશે, ભૂતકાળમાં પણ જે થઈ રહ્યું છે એ પણ વિશ્વરૂપમાં જોવા મળે છે. અને ભવિષ્યમાં જે થવાનું છે, આ જે યુદ્ધ થવાનું છે જે અર્જુનજી કરવા માટે રેડી નથી, એ યુદ્ધનો પરિણામ શું આવશે એ પણ જોઈ શકે છે. કોણ કોણ મરવાના છે, કોણ જીવિત રહેવાના છે, એ બધું જ કઈ અર્જુનજી અહીંયા આ વિશ્વરૂપમાં જોઈ શકે છે. ગુડાકેશ કરીને અહીંયા ભગવાન છે અર્જુનજીને સંબોધી રહ્યા છે. શું અર્થ થાય છે ગુડાકેશનો? જેને નિંદ્રા ઉપર વિજય મેળવ્યો છે તે. હરિબોલ. નિદ્રા ઉપર વિજય મેળવ્યું અને બીજો જોવા જઈએ તો અજ્ઞાનતા ઉપર જેને વિજય મેળવ્યું હોય એને કહેવાય છે ગુડાકેશ. તો અર્જુનજી ગુરુકુલમાં જયારે ભણતા હતા ત્યારે એ જોઈ છે કે ભીમ છે ને, એમના ભાઈ ભીમ અંધારામાં પણ બેઠા બેઠા ભોજન કરી રહ્યા છે, ભોજનનું આસ્વાદન લઈ રહ્યા છે. કેટલો અંધારો હતો. તો પૂછે છે કે તમે અંધારામાં કેમ જમી શકો છો? તો ત્યારે ભીમ જણાવે છે કે મારું મન એમાં લાગેલું છે. તો અંધારામાં પણ જોયા વગર હું જણાવી દઈ શકું તમને કે અહીંયા લાડવા મૂકેલા છે, અહીંયા પૂરી છે, કારણ કે મારું મન એમાં લાગેલું છે. અંધારામાં પણ હું ભોજન કરી શકું છું. ત્યારે અર્જુનજીને એમ થાય છે કે મન લાગેલું છે તો હું અંધારામાં તીર કેમ નથી ચલાવી શકતો? તો મને પણ મારું મન એમાં લગાવવાનું છે. તો પછી ત્યારે અર્જુનજી ખૂબ પ્રેક્ટિસ કરે છે રાત્રિના સમય તીર ચલાવવાની. અને એક સમય આવે છે કે જ્યારે એ શબ્દભેદી બાણ ચલાવી શકે છે. શબ્દભેદી બાણ એટલે કે આંખો બંધ કરીને પણ માત્ર અવાજ જ્યાંથી આવે છે, શબ્દ જ્યાંથી સંભળાય છે ત્યાં બાણ છોડવું, એવી રીતે. તો નિદ્રા પર વિજય મેળવી એટલે ગુડાકેશ કરીને ઓળખવામાં આવે છે. પરંતુ તું મને તારી આ વર્તમાન આંખે જોઈ શકીશ નહીં. આ આંખો છે ને ભૌતિક આંખો, એના દ્વારા તું મને નહીં જોઈ શકે અર્જુન. તો એટલા માટે તને આપવાની આવશ્યકતા છે દિવ્ય દૃષ્ટિ. તેથી હું તને દિવ્ય નેત્રો આપું છું. હવે તું મારા યોગ ઐશ્વર્યને જો. ભગવાનનો ઐશ્વર્ય જેના વિશે કાલના અધ્યાયમાં જણાવ્યું હતું, તો ભગવાને ત્યારે જ જણાવી દીધું હતું ને કે ઐશ્વર્ય કેવું છે ભગવાનનું, અપાર. પરંતુ મુખ્ય જ જણાવ્યા હતા કાલના અધ્યાયમાં. તો આવા ઐશ્વર્ય હવે ભગવાન છે એ બતાવી રહ્યા છે. સંજય બોલ્યા, હે રાજા, આ પ્રમાણે કહીને
સર્વ યોગ શક્તિના પરમેશ્વર એવા પરમ યોગી ભગવાને અર્જુનને પોતાના વિશ્વરૂપનું દર્શન કરાવ્યું. બધું વર્ણન સંજયજી જયારે કરી રહ્યા છે ધૃતરાષ્ટ્રની સમક્ષ, તો આપણે ડે 1 માં જ જોયું હતું 3 વ્યક્તિની મનસ્થિતિમાં ધૃતરાષ્ટ્રની મનસ્થિતિ. ઓલરેડી આ ધૃતરાષ્ટ્ર છે ભયભીત છે. શું કામ? કારણ કે આ જે કુરુક્ષેત્રની ભૂમિ હતી કેવી હતી? ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે, એટલે કે ધર્મની ભૂમિ છે. અહીંયા જે એમના પૂર્વજો હતા એમણે અનેક વર્ષો સુધી તપસ્યા કરી હતી, તો એ ભૂમિનો ધર્મના પક્ષમાં જે છે એમના માટે સારો પ્રભાવ હતો. અને જાણતા હતા કે પોતાના પુત્રો કેવા છે, અધર્મીઓ છે, ઓલરેડી ભયભીત છે. અને એમાં વળી હવે સંજયજી એવું વર્ણન જણાવી રહ્યા છે કે હવે વિશ્વરૂપ બતાવવાનું શરૂ કર્યું છે, હવે દિવ્ય દૃષ્ટિ આપી રહ્યા છે અર્જુનજીને. તો ધૃતરાષ્ટ્રની માનસિકતા જો હવે વધારે ને વધારે એમનું તો હૃદય છે એ બેસી જાય છે જયારે સાંભળી રહ્યા છે. તો હવે જે વિશ્વરૂપ બતાવવાની શરૂઆત કરી છે ભગવાને, અહીંયા જો હવે જે દૃશ્ય છે ભગવાન જે અહીંયા બતાવી રહ્યા છે કેવું છે, તો તમે બધાએ સાંભળ્યું હશે અથવા જોયું હશે મોલમાં 5D 7D એવા બધા મૂવીઝ જોવા મળે છે. કેવું હોય કે આપણી સામે એક સ્ક્રીન હોય છે અને આપણે એક ચેર ઉપર બેસેલા હોઈએ છીએ. તો ચેરની સેટિંગ એ રીતની હોય છે, સ્ક્રીન ઉપર જે જોઈએ ને આપણે તો આપણને લાગે કે આપણે જે ફીલ કરી રહ્યા છે. માનો કે સ્ક્રીન ઉપર મૂવી ચાલી રહી છે કે રોલર કોસ્ટરની, તો આ જે રોલર કોસ્ટર ઉપર જાય છે તો આપણી ચેરની પણ સેટિંગ એ મુજબની હોય છે. ચેરને એવી રીતે મૂવમેન્ટ કરવામાં આવે છે તો આપણને એમ થાય કે આપણે જ ઉપર રોલર કોસ્ટરમાં અને નીચે ફરીથી નીચે આવી રહ્યા છે, આવી ફિલિંગ આવે. અને જયારે પાણીમાંથી જાય છે આપણું રોલર કોસ્ટર, આપણા ઉપર પાણી ઉડે છે, તો અહીંયા પણ આ જે 5D 7D મૂવીઝમાં કેવું હોય તો આપણા ઉપર પણ પાણી છાંટવામાં આવે છે. તો આપણને એમ થાય કે આપણે જે રોલર કોસ્ટરમાં રાઈડ કરી રહ્યા છે. અથવા તો એવી કોઈ મૂવી હોય સ્નો વાળી, તો ટેમ્પરેચર એટલો ચીલ ડાઉન કરી દેવામાં આવે છે રૂમનો, તો આપણને એમ થાય કે આપણે જે સ્નોમાં સ્કેટિંગ કરી રહ્યા છે એ મુજબનો. તો 5D 7D મૂવીમાં આપણને એવી ફિલિંગ આવે છે કે આપણે જે વસ્તુ કરી રહ્યા છે. જો તો વિચાર કરો, અહીંયા કેટલા ડી ની વાત થઈ રહી છે? 10, 100, 1000. અહીંયા તો બિલિયન મિલિયન પણ નહીં, ટ્રિલિયન ડી ની વાત થઈ રહી છે. જે ભગવાન આજે દર્શન બતાવી રહ્યા છે પોતાના વિશ્વરૂપમાં. કારણ કે જોઈએ આપણે અર્જુને તે વિશ્વરૂપમાં અસંખ્ય મુખ, ભગવાનના મુખ કેટલા છે? અસંખ્ય. અને નેત્ર કેટલા છે? અસંખ્ય. આપણને એમ થાય, કોઈને એમ થાય કદાચ કે ચાલો ને થોડુંક ખોટું કામ છે પણ કરી લઉં છું, કોણ જોઈ રહ્યું છે? હું જ એકલો તો છું, અહીંયા કોણ જોઈ છે? તો યાદ રાખવાનું ભગવાનની આંખો કેટલી છે, નેત્ર કેટલા છે? અસંખ્ય નેત્ર છે. તથા અસંખ્ય આશ્ચર્યમય દૃશ્યો જોયા. આ જે આપણે કલ્પના પણ ન કરી શકાય એવા બધા જ દૃશ્યો અહીંયા ભગવાન વિશ્વરૂપમાં બતાવી રહ્યા છે. આ રૂપ અનેક દિવ્ય આભૂષણોથી અલંકૃત. ભગવાનના આભૂષણો કેવા છે? દિવ્ય છે. આપણા જેવા સામાન્ય નથી. આપણા તો આભૂષણો કેવા છે? આપણે તો 1-2 વખત પહેર્યા હોય તો એની પોલિશ જતી રહે છે, પછી ફરીથી પોલિશ કરાવવી પડે. ભગવાનના આભૂષણો પણ સ્વયં પ્રકાશિત છે તથા અનેક દિવ્ય શસ્ત્રોથી સજ્જ હતું. તે દૈવી માળવ તથા વસ્ત્રથી શોભતું હતું. તો દામોદર લીલા જ્યારે એનું વર્ણન આપણે સાંભળીએ તો ખૂબ સુંદર આચાર્ય વર્ણન કરે છે કે દામોદર લીલાનું જ્યારે કૃષ્ણનો શ્રૃંગાર થતો હોય ને, યશોદા મૈયા શ્રૃંગાર કરતા હોય છે, ત્યારે બધા જે આભૂષણો હોય છે, માળાઓ હોય છે ને, એ બધામાં તો જાણે સ્પર્ધા લાગેલી છે કે આજે કોનું સિલેક્શન કરવામાં આવશે, આજે મારો નંબર આવશે કે નહીં, આજે કૃષ્ણની સેવામાં મને સહભાગી થવા મળશે કે નહીં. એવા જે આભૂષણો આપસમાં વાતો કરતા હોય છે. તો ભગવાનની માળાઓ કેવી છે? દૈવી માળાઓ છે તથા વસ્ત્રથી શોભતું હતું અને અનેક સુગંધી દ્રવ્યોના વિલેપન વાળું હતું. અહીંયા અર્જુનજીને ન માત્ર જોવા મળી રહ્યું છે, સુગંધ પણ ભગવાનની જે દિવ્ય સુગંધ છે એ પણ અર્જુનજી અનુભવ કરી રહ્યા છે. બધું જ આશ્ચર્યમય, તેજમય, અસીમ તથા સર્વવ્યાપક હતું. જ્યાં પણ જોઈ અર્જુનજી ત્યાં વિશ્વરૂપના દર્શન થઈ રહ્યા છે. આકાશમાં જો હજારો સૂર્ય, 1, 2, 100 અથવા તો 1000 પણ નહીં, કહી રહ્યા છે કે હજારો સૂર્ય એક જ સમયે એક સાથે ઉદય પામે તો તેમનો પ્રકાશ કદાચ પરમ પૂર્ણ પુરુષોત્તમના આ વિશ્વરૂપના દૈદીપ્યમાન તેજ સમાન થઈ શકે. અર્જુનજી આ વર્ણન કરી રહ્યા છે કે એ પણ કહી રહ્યા છે કે કદાચ હજારો સૂર્યનો તેજ તમે પહેલા તો વિચાર કરો કે કેટલું હોય છે. એક સૂર્ય, એ પણ ઉનાળાની ભર બપોર છે, એમાં જો એક સૂર્ય ની અંદર આપણે નીકળી રહ્યા છે
ત્યાં જવાનું થાય છે ભર બપોરે, તો કેટલું બધું આપણે તો પોતાના સંરક્ષણ માટે કેટલી બધી વસ્તુઓ યુઝ કરીએ છીએ કે હેટ છે, કેપ છે, સ્ટોલ, આ બધું આપણે પોતાને આખું કવર કરી દેતા હોઈએ છીએ. સનસ્ક્રીન, લોશન લગાવીએ, ગોગલ્સ પહેરીએ, આ બધું કવર કરીને જતા હોય છે કે નહીં, કે આ તેજ કેટલું છે એક સૂર્યનું આપણાથી સહન થતું નથી. તો વિચાર કરો, હજારો સૂર્યનું તેજ કેટલું હશે, એનું પ્રકાશ કેટલું હશે. આપણે તો બહાર નીકળીને સૂર્યનો પ્રકાશ એકદમ ઝળહળતો આવે તો આપણે તો આંખો નથી ખુલતી, આંખો અંજાઈ જાય છે. તો હજારો સૂર્યની સમક્ષ જોવાનું, આટલા તેજની સમક્ષ જોવા માટે તો વિચાર કરો, આપણી સામાન્ય ચક્ષુ તો એના માટે સક્ષમ ન જ હોય. એટલા માટે ભગવાને આપેલી છે દિવ્ય દૃષ્ટિ. બીજું એ કે વિચાર કરો કે તેજ એટલું છે તો ઉષ્મા પણ કેટલી હશે. એક સૂર્યનો તેજની સાથે સાથે ઉષ્મા કેટલી છે, તો હજારો સૂર્યની કેટલી ઉષ્મા હશે. તે વખતે અર્જુનને ભગવાન વિશ્વરૂપમાં એક પહેલા હજારો ભાગોમાં વિભક્ત બ્રહ્માંડના અનંત આવિર્ભાવોનું દર્શન થયું. જ્યાં તમને બધાને ખ્યાલ હશે, જો આપણે 5મા અધ્યાયમાં ભણ્યા હતા ગોલોકચાળ, ત્યારે તમને ખ્યાલ હશે કે ભગવાનના એક અંશ એવા મહાવિષ્ણુના રોમકૂપોથી આપણે જોયું હતું અસંખ્ય બ્રહ્માંડોના જે ઉત્પત્તિ થાય છે. જ્યારે એ શ્વાસ બહાર કાઢે છે તો ઉત્પત્તિ થાય છે, જ્યારે શ્વાસ ખેંચી લે છે તો બધા એમની અંદર સમાવિષ્ટ થઈ જાય. તો એવી રીતે અનેક બ્રહ્માંડના, જો આપણો મોડર્ન સાયન્સ છે ને એ પણ હવે માનતો થયું છે કે આ જે બ્રહ્માંડ છે એક નથી, અનેક છે. તો અહીંયા પણ અર્જુનજીને દર્શન થઈ રહ્યા છે અનેક બ્રહ્માંડના ભગવાનના એ વિશ્વરૂપમાં. ત્યારે મૂંઝાયેલા, આશ્ચર્યચકિત થયેલા તેમજ રોમાંચિત થયેલા અર્જુને પ્રણામ કરવા પોતાનું મસ્તક નમાવ્યું અને હાથ જોડી પરમેશ્વરની સ્તુતિ કરવા લાગ્યો. સ્તુતિ કરે છે હવે અર્જુનજી. આપણે જોયું સ્તુતિ કરવાનું કેટલું મહત્વ છે. ભગવાનની સ્તુતિઓ ખૂબ ગમે છે. અર્જુનજી પણ અહીંયા સ્તુતિ કરી રહ્યા છે. અર્જુન ઉવાચ પશ્યામિ દેવાસ્તવ દેવતેઃ સર્વા તથા ભૂત વિશેષ સંઘાત બ્રહ્માણમીશં કમલાસનસ્થમ ઋષિશ્ચ સર્વાનુરંગાશ્ચ દિવ્યાન. હે ભગવાન કૃષ્ણ, હું આપના દેહમાં સર્વ દેવોને તથા હે અન્ય વિવિધ જીવોને એકત્ર થયેલા જોઈ રહ્યો છું. એક ભગવાન માત્રમાં આ બધું જ દૃશ્ય અર્જુનજીને જોવા મળી રહ્યો છે. હું કમળના આસન પર બિરાજમાન બ્રહ્માજીને તેમજ શિવજીને તથા સર્વ ઋષિઓ અને દિવ્ય સર્પોને જોઈ રહ્યો છું. આપણને એમ થાય કે બ્રહ્માજી મહાન છે, તો આપણે જોઈ ગયા છે કે હા, એક સૃષ્ટિના સર્જન તરીકે બ્રહ્માજી છે, ભગવાનની યોજનામાં પોતાની સેવા આપી રહ્યા છે. સૃષ્ટિની ઉત્પત્તિ સર્જનની જે સેવા છે એ બ્રહ્માજી આપી રહ્યા છે. પરંતુ બ્રહ્માંડો કેટલા છે, તો વિચાર કરો બ્રહ્માજી પણ કેટલા હશે. અનેક અનેક બ્રહ્માજી છે. એ બધા બ્રહ્માના, શિવના બધાના દર્શન છે એ કૃષ્ણ છે પોતાના આ વિરાટ રૂપમાં બતાવી રહ્યા છે. હે જગન્નાથ, જગન્નાથ કોણ છે? આખા જગતનો નાથ એવા કૃષ્ણ એકલા છે. એટલા માટે જ કૃષ્ણનું નામ જગન્નાથ છે. એવું કહેવામાં આવે છે કે હા, તમારા સિટીના એ નાથ છે ને, ચલો તમારા સિટીના નાથ તરીકે ઓળખવામાં આવે છે, અથવા તો ભારતના છે ને કૃષ્ણ, ચલો ભારતનાથ એવી રીતે ઓળખવામાં આવે છે? નથી ઓળખવામાં આવતા. શું નામ છે એમનું? જગન્નાથ. આખા જગતના જ એ સ્વામી છે, નાથ છે. અહીંયા અર્જુનજી પણ કહી રહ્યા છે કે હે જગન્નાથ, હે વિશ્વરૂપ, હું આપના દેહમાં અનેકાનેક હસ્તો, ઉદરો, મુખ તથા ચક્ષુઓને જોઈ રહ્યો છું કે જે સર્વત્ર વ્યાપ્ત છે અને જે અંત વિહીન છે. હું આપની અંદર અંત, મધ્ય કે આદિને જોતો નથી. ખબર જ નથી પડી રહી કે શરૂઆત ક્યાંથી થઈ રહી છે આ જે વિશ્વરૂપ છે એની, એનું મધ્ય ક્યાં છે અને એનું અંત ક્યાં છે. આપના સ્વરૂપનું દર્શન કરવું દુષ્કર છે, કારણ કે તેનું દૈદીપ્યમાન તેજ પ્રજ્વલિત અગ્નિ અથવા સૂર્યના અગાધ પ્રકાશની જેમ સર્વવ્યાપી છે. તેમ છતાં આજે આપણે વાત કરી કે સૂર્યમાં તેજ છે તો એની સાથે સાથે ઉષ્મા પણ હોય છે. તો એવી જ રીતે અહીંયા આટલું તેજ છે ભગવાનના વિશ્વરૂપનો કે અર્જુનજી કહે છે કે એનું દર્શન કરવું પણ હવે દુષ્કર થઈ રહ્યું છે. ભગવાન અનેક મુકુટો, ગદાઓ અને ચક્રોથી વિભૂષિત એવા એ તેજસ્વી રૂપનો હું દર્શન કરું છું. ભગવાનના આ સ્વરૂપના અનેક મુકુટના પણ દર્શન અર્જુનજીને થઈ રહ્યા છે. ગદાઓ, ચક્ર, આપણને એમ થાય કે એક જ ચક્ર છે કૃષ્ણ પાસે, સુદર્શન આવું છે. અહીંયા લખેલું છે ચક્રો, એટલે કે ભગવાન પાસે અનેક ચક્રો છે.
આપ જ પરમ આદ્ય જ્ઞેય તત્વ છો. જ્ઞેય એટલે કે ઉદ્દેશ્ય, જે ગોલ હોય છે, જ્ઞાન નું જે ગોલ છે, ઉદ્દેશ્ય છે, જે ભગવાન ભગવદ ગીતાના આગળના અધ્યાયમાં 15મા અધ્યાયના 15મા શ્લોકમાં જણાવે છે કે વેદેશ્ચ સર્વે અહમેવ વેદ્યો, કે બધા વેદો જાણીને ઉદ્દેશ્ય શું છે વેદોનું, તો મને જાણવું. તો અહીંયા અર્જુનજી પણ કહી રહ્યા છે, અર્જુનજી જાણે છે આ જે ઉદ્દેશ્ય છે વેદોનું. કહે છે કે આપ જ જ્ઞેય તત્વ છો, આપ જ સમગ્ર બ્રહ્માંડના અંતિમ આશ્રય રૂપ છો. આપણે વાત કરી કે આશ્રય કોણ આપે છે? જયારે મિની પ્રલય થાય, મહાપ્રલય થાય, ત્યારે કોણ આશ્રય આપે છે? કૃષ્ણ પોતે આપણને આશ્રય આપે છે. આપ જ અવ્યય છો અને પુરાણ પુરુષ છો. આપ જ સનાતન ધર્મના પાલક પુરુષોત્તમ પરમેશ્વર છો. આ મારો મત છે. સનાતન ધર્મ એટલે શું? બોલો. હરે કૃષ્ણ. સનાતન ધર્મ સાંભળેલું છે ને આપણે બધાએ? શાશ્વત. શાશ્વત. ઓકે, થેન્ક યુ માતાજી. હજી કોઈને એડ કરવું છે સનાતન ધર્મ? સનાતન ધર્મ એટલે એ બધાય માટે, સર્વ લોકો માટે. સનાતન, સના મીન્સ તન મીન્સ ફોર એવરીબડી. સનાતન સર્વ લોકો માટે. થેન્ક યુ સાવિત્રીજી. ઓકે, તો સનાતન ધર્મ એટલે કે જેમ તમે બધા જણાવી રહ્યા છો કે શાશ્વત છે, એ ક્યારે આદિ અંત જેનું હોતું નથી, અનંત છે, જે આત્માની જેમ, તો શાશ્વત છે એવું સનાતન ધર્મ. અને બીજું એ કે આત્માનો જે સનાતન ધર્મ છે એ કયું છે? સેવાનો ધર્મ. સેવાનો ધર્મ, કારણ કે જો સેવા કર્યા વિના આપણે રહી શકતા નથી. પ્રભુપાદજી આપણને જણાવે છે ને, કાં તો તમને માયાની સેવા કરવી પડશે ને કાં તો કૃષ્ણની. આ ચોઈસ છે આપણી પાસે, પરંતુ સેવા તો કરવી જ પડે છે, કારણ કે આપણા આત્માનો ધર્મ છે, આ સનાતન ધર્મ છે આપણો, સેવાનો જે ધર્મ છે. આપ આદિ મધ્ય તથા અંતથી રહિત છો. આપ અપાર મહિમાશાળી છો. આપની ભુજાઓ અગણિત છે અને સૂર્ય તથા ચંદ્ર આપની આંખો છે. હું આપના મુખમાંથી પ્રજ્વલિત અગ્નિ નીકળતો તથા આપના તેજથી આ સંપૂર્ણ બ્રહ્માંડને તપતો જોઈ રહ્યો છું. તો અર્જુનજી જ્યાં પણ જોઈ છે ને એમને વિશ્વરૂપના દર્શન થઈ રહ્યા છે. એવું નથી કે આ ભાગથી શરૂ થયું દર્શન, પછી આ ભાગ સુધી છે, વચમાં તો વચમાં કઈ નથી, એવું નહોતું. જ્યાં પણ ચારે બાજુ જ્યાં પણ દૃષ્ટિ પડે ને અર્જુનજીની, એમને વિશ્વરૂપના દર્શન થઈ રહ્યા છે. તો જણાવે છે કે બધા જ બ્રહ્માંડો છે ને આપના આ તેજથી તપી રહ્યા છે. આપ કેવળ એક છો, છતાં આપ આકાશ તથા સર્વલોક તેમજ તેમની વચ્ચે રહેલા સમગ્ર અવકાશમાં વ્યાપેલા છો. કોઈ જ જગ્યા બાકી રહેલી નથી. બધી જગ્યાએ ભગવાનના આ વિશ્વરૂપના દર્શન થઈ રહ્યા છે. હે મહાત્મા, આપના આ વિસ્મયજનક તથા ઉગ્ર રૂપને જોઈને બધા લોકો ભયભીત છે. આ વિશ્વરૂપમાં જે કંઈ પણ દૃશ્ય ભગવાન બતાવે છે ને, આવું ને કે બધું સારું સારું જ બતાવી રહ્યા છે. જે ભગવાનનો બીજું એક રૂપ છે, કાળ રૂપ, એ પણ ભગવાન અહીંયા બતાવી રહ્યા છે. તો એ જોઈને અર્જુનજી કહે છે કે બધા ભયભીત થઈ રહ્યા છે. તમારા ઉગ્ર જે તમે રૂપ બતાવી રહ્યા છો ને ભગવાન, દેવોના સમૂહો આપના શરણે આવી રહ્યા છે અને આપનામાં પ્રવેશી રહ્યા છે. તેઓમાંના કેટલાક ભયભીત થઈને હાથ જોડી આપની પ્રાર્થના કરી રહ્યા છે. મહર્ષિઓ તથા સિદ્ધોના વૃંદો, કલ્યાણ થાવ, પુષ્કલભી પુષ્કલભી એમ કરીને તમારી વૈદિક મંત્રોના ગાન વડે આપની સ્તુતિ કરી રહ્યા છે. વેદોનો જે ઉદ્દેશ્ય છે આપણને ખબર હોવું જોઈએ. વેદોમાં જે આપણે શીખતા હોઈએ છીએ સ્તુતિઓ, કોના માટે આપણને એ યુઝ કરવી છે? કૃષ્ણની સ્તુતિ કરવા માટે આપણને વેદો છે એ વાપરવાના છે. એનો ઉદ્દેશ્ય એ જ છે, કૃષ્ણની સ્તુતિ કરીએ આપણે. અહીંયા મહર્ષિઓ છે, એ સિદ્ધો છે, એ બધા લોકો ભગવાનના સ્તુતિ કરી રહ્યા છે, સ્તુતિગાન કરી રહ્યા છે. ભગવાન જ્યારે પણ કોઈ વિશેષ કાર્ય કરીને કરતા હોય છે, વિશેષ અવતાર ધારણ કરે છે. જો વરા અવતારમાં જ્યારે જાય છે, પૃથ્વીને બચાવીને લઈ આવે છે હિરણ્યાક્ષથી, ત્યારે પણ બધા જે છે ઋષિઓ છે, દેવતાઓ છે, એ ભગવાનની સ્તુતિ કરતા હોય છે. તો અહીંયા પણ ઋષિ મુનિઓ છે એ સ્તુતિ કરી રહ્યા છે. શિવજીના સર્વ આવિર્ભાવો, આદિત્યો, વસુઓ, સાધ્યો, વિશ્વે દેવો, બંને અશ્વિની કુમારો, મરુતગણ, પિતૃગણ, ગંધર્વ, યક્ષ, અસુર તથા સિદ્ધ દેવો, એ બધા જ આપનું દર્શન વિસ્મયપૂર્વક કરી રહ્યા છે. વિસ્મયપૂર્વક કરી રહ્યા છે, કારણ કે આની પહેલા ભગવાને આ વિશ્વરૂપ છે ક્યારે પણ કોઈને પણ બતાવેલું નથી. લક્ષ્મી
અર્જુનજીને પણ ક્યારે બતાવેલું નથી. અને ભગવાનના જે એક પૂર્ણ અંશ છે, જે સમગ્ર બ્રહ્માંડોની ઉત્પત્તિ કરી છે, મહાવિષ્ણુ ભગવાનના જે શ્વાસ છે ને, એવા એમ શ્વાસ જે કોઈ પણ હોય છે ભગવાનનું, એમનામાં પણ એટલી શક્તિ છે જે કૃષ્ણમાં પોતામાં છે. તો પણ એમને પણ ક્યારે આ વિશ્વરૂપના દર્શન કરાવેલા નથી. આ કૃષ્ણ જ કરાવી રહ્યા છે અને પહેલી વખત જ અહીંયા કરાવી રહ્યા છે. હે મહાબાહુ, આપના આ અનેક મુખ, નેત્ર, બાહુ, ચાંગો, ચરણ, ઉદર તથા ભયાનક દાંતો વાળા વિરાટ રૂપને જોઈને દેવો સહિત બધા લોકો અત્યંત વ્યથિત થયા છે. અને તે જ પ્રમાણે હું પણ વ્યથિત થયો છું. ઈચ્છા તો કરી લીધી અર્જુનજીને એક પ્રૂફ કહેવાય ને, કે એક બેન્ચમાર્ક સ્થાપિત કરવું હતું કે ના, કાલે સવારે કોઈ પણ ઉઠીને એમ ના કહેવું જોઈએ કે હું પણ ભગવાન છું. તો ભગવાન બતાવી દો ને. કોઈને શંકા મનમાં ક્યારે પણ રહેવી જોઈએ નહીં કે અમે તો અમુક દેવી દેવતાઓને અમારી શ્રદ્ધા છે, પહેલામાં છે, તો અમે કૃષ્ણ જે પૂર્ણ પુરુષોત્તમ છે એ કેવી રીતે માની? તો ઈચ્છા તો કરી લીધી વિશ્વરૂપની, પરંતુ હવે અર્જુનજી પોતે પણ વ્યથિત થઈ રહ્યા છે આ રૂપના દર્શન કરી. શું કામ પરેશાન છે? તો જો હે સર્વવ્યાપી વિષ્ણુ, વિષ્ણુનો અર્થ જ એ થાય છે કે જે સર્વવ્યાપી છે, બધી જ જગ્યાએ જે હાજર રહે છે. તો વિષ્ણુ આકાશને સ્પર્શતા અનેક તેજસ્વી રંગથી શોભતા આપને, આપના વિસ્ફારિત મુખોને અને આપના અત્યંત જ્યોતિર્મય નેત્રોને જોતા જ મારું ચિત્ત ભયથી વ્યાકુળ થયું છે. આથી હું મારા ચિત્તના ધૈર્ય કે શાંતિને હવે જાળવી શકું તેમ નથી. કારણ કે હવે જે રૂપ ભગવાન બતાવવા જઈ રહ્યા છે એ રૂપ જોઈને અર્જુનજી પોતે પણ અત્યંત વ્યથિત થઈ રહ્યા છે. ધૃતરાષ્ટ્રના બધા પુત્રો પોતાના સર્વે સહાયક રાજાઓ સહિત તથા ભીષ્મ, દ્રોણ, કર્ણ તેમજ અમારા મુખ્ય યોદ્ધાઓ પણ આપના વિકરાળ મુખમાં પ્રવેશ કરી રહ્યા છે. જેમના પ્રત્યે આટલી આસક્તિ હતી એવા ભીષ્મ પિતામહ, ગુરુ દ્રોણ, તો એ લોકો માટે તો અર્જુનજીની ઈચ્છા નહોતી કે યુદ્ધ નથી કરવું, કારણ કે એમના પ્રત્યે એટલી બધી આસક્તિ છે. તો એટલા માટે તો ના પાડી રહ્યા હતા. તો એ બધાને જયારે જોઈ રહ્યા છે કે આ ભગવાનના મુખમાં પ્રવેશી રહ્યા છે, તેમાંના કેટલાકના મસ્તકોને તો હું આપના દાંતોની વચ્ચે ચૂર્ણ થયેલા જોઈ રહ્યો છું. તો ભગવાનના દાંતો એવા ભયંકર છે કે જેની વચમાં આ બધા ચૂર્ણ પણ થઈ રહ્યા છે. તો આવું દ્રશ્ય જયારે જોઈ રહ્યા છે, વિચાર કરો, આપણે એવું કોઈ દ્રશ્ય જોઈએ કે જે આપણે થોડું ઘણું લોહી પડેલું છે નીચે, તો કેવા આપણે વ્યથિત થઈ જતા હોઈએ છીએ. તો અહીંયા તો અર્જુનજીને બંને પક્ષોના મહાન મહાન યોદ્ધાઓને જયારે જોઈ રહ્યા છે કે ભગવાનના આવા વિકરાળ રૂપમાં પ્રવેશ કરતા બધી જગ્યાએ લોહી છે, તો કેવું એમને ફીલ થઈ રહ્યું છે. એટલા માટે અર્જુનજી છે અત્યંત વ્યથિત થઈ રહ્યા છે, વિચલિત થઈ રહ્યા છે. જેવી રીતે નદીઓના અનેક નીર સમુદ્રમાં પ્રવેશ કરે છે, બધાને ખ્યાલ છે કે નદીઓ અંતે ક્યાં જઈને મળે છે? બધી સરિતાઓ સાગરમાં જઈને મળતી હોય છે. તેવી જ રીતે આ સર્વ મહાન યોદ્ધાઓ પણ આપના પ્રજ્વલિત મુખોમાં પ્રવેશી રહ્યા છે. બંને પક્ષના જેટલા પણ મહાન યોદ્ધાઓ છે એ ભગવાનના આ વિકરાળ રૂપમાં પ્રવેશી રહ્યા છે, જાણે કે મરવા માટે બધા તત્પર હોય ને તેમ. જેવી રીતે ફૂદા પોતાના વિનાશ માટે જે સળગતા અગ્નિમાં કૂદી પડે છે. ચોમાસાનું સિઝન ચાલી રહ્યું છે તો બધાને ખ્યાલ હશે, આ જે ફૂદા છે લાઇટના જીવડાઓ, જેને આપણે આ રીતે પણ ઓળખતા હોય છે. કારણ કે બાકી સિઝનમાં તો આપણને ઇઝીલી જોવા મળતા નથી, વરસાદની સિઝનમાં જોવા મળે. અને જો સવારે જયારે આપણે જોઈએ તો આપણને જ્યાં લાઇટ હોય છે ને એ જગ્યા ઉપર ઘણા બધા આવા જે ફૂદાઓ છે, લાઇટના કીડા મરેલા પંખવાળા હોય, એ મરેલા દેખાય છે. શું કામ? એમનું મૃત્યુ થઈ જાય છે. કારણ કે અગ્નિ પ્રત્યે, લાઇટ પ્રત્યે એમને એટલો બધો અટ્રેક્શન હોય છે કે દૂરથી જેટલો આકર્ષક લાગી રહ્યો છે, પણ નજીક જઈને મને તો જોવું છે. આહા, કેવું અગ્નિનું સ્વરૂપ છે, નજીક જઈને હું તો નિહાળવા ઈચ્છું છું. અને જેમ નજીક જાય છે તો એના તેજના લીધે, એની ઉષ્માના લીધે એમના પ્રાણ જતા હોય છે. તો એવી જ રીતે આ ઉદાહરણ આપીને અર્જુનજી બતાવી રહ્યા છે, તેમ હું બધા લોકોને પૂરા વેગથી આપના મુખમાં પ્રવેશ કરતા જોઈ રહ્યો છું. જેમ અગ્નિમાં જઈને મૃત્યુ થઈ જાય છે આ લાઇટના કીડાનો, તેમજ જાણે કે બધા મરવા માટે તત્પર હોય તેમ તમારા આ મુખમાં પ્રવેશી રહ્યા છે. હે દેવાધિદેવ, આપણને એમ થાય કે દેવાધિદેવ કોણ છે? દેવતાઓના દેવ તો મહાદેવ છે. મહાદેવ પણ ક્યાંથી આવે છે? મહાદેવના પણ સ્તોત્ર કોણ છે? કૃષ્ણ પોતે છે. આવા ઉગ્ર રૂપધારી આપ કોણ છો? તે મને કૃપા કરીને કહો, હું આપને નમસ્કાર કરું છું. કૃપા કરી આપ મારી ઉપર પ્રસન્ન થાઓ. આપ આદ્ય ભગવાન છો,
હું આપના વિશે જાણવા ઈચ્છું છું, કારણ કે હું આપની આ લીલા પ્રવૃત્તિની બાબતથી અજાણ છું. આવું બધું તો કૃષ્ણ વિશે વિચાર્યું નહોતું અર્જુને, ને હવે આવું દ્રશ્ય જયારે જોઈ છે તો વિનંતી કરી રહ્યા છે. અને ભગવાન હવે અહીંયા બતાવી રહ્યા છે કે કોણ છે પોતે. જયારે અર્જુનજી પૂછે છે તો કાલોસ્મી, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હું સર્વ વિશ્વનો મહાવિનાશ કરનારો કાળ છું, અને હું અહીં બધા માણસોનો નાશ કરવા આવ્યો છું, તમારા એટલે કે પાંડવોનો સિવાય બંને પક્ષના તમામ યોદ્ધાઓ વિનાશ પામશે. અહીંયા ભગવાન જણાવી રહ્યા છે. તો જો કાળ એટલે કે મૃત્યુના રૂપમાં અહીંયા ભગવાન પોતાના દર્શન કરાવી રહ્યા છે. તો એ કાળના બે અર્થ થાય છે. જયારે આપણે ભગવદ ગીતાના કોર્સની શરૂઆત કરી ત્યારે આપણે ચર્ચા કરી હતી 5 વિષયનું જ્ઞાન આ કોર્સમાં આપણે લેવા જઈ રહ્યા છીએ, જેમાં કાળ વિશે તો એક કાળ એટલે કે સમય, જે આપણે ચોથા અધ્યાયમાં ભણ્યા હતા. સમયની ગણના ચાર્ટ હતું. એક બ્રહ્માજીનું આયુષ્ય કેટલું છે, ચતુર્યુગ કલ્પકોને કહેવાય, એ બધું આપણે ભણ્યા હતા ત્યાં. પછી આજે બીજો કાળ જેનો બીજો અર્થ થાય છે મૃત્યુ, એ વિશે આપણે ભણી રહ્યા છીએ. કાલોસ્મી જે ભગવાન પોતે કહી રહ્યા છે. કાળના રૂપમાં જયારે કૃષ્ણ આવી છે એ તો એક સાયન્ટિસ્ટ છે વિદેશી, જેમણે પરમાણુ બોમ્બની જેમણે શોધ કરી હતી. તો જેમનું નામ હતું ઓપનહાઈમર, રોબર્ટ ઓપનહાઈમર. તો એમને જયારે એમનું ઇન્ટરવ્યુ લેવામાં આવ્યું જયારે અણુબોમ્બ ફેંકવામાં આવ્યા હતા હિરોશીમા નાગાસાકી ઉપર, પછી જયારે એમને ઇન્ટરવ્યુ થાય છે ત્યારે જણાવ્યું છે કે તમને કેવું લાગ્યું જયારે પૂછે છે, તો ત્યારે પોતે જણાવે છે સાયન્ટિસ્ટ કે મને ભગવદ ગીતામાં જે ભગવાન કહે છે ને કે કાલોસ્મી, તો કાલ રૂપમાં હું આવ્યો છું બધાનો નાશ કરવા, તો આવું દ્રશ્ય મને એ સમયે દેખાયું છે. જો આવા બધા જે સાયન્ટિસ્ટ છે વિદેશીઓ છે એ બધા પણ ભગવદ ગીતા વાંચતા હોય છે. ભગવદ ગીતામાં બધું જ જ્ઞાન આપેલું છે, પરંતુ એમાંથી લેવાનું શું છે. એટલા માટે આપણે આ જે જ્ઞાન છે એ ગુરુ શિષ્ય પરંપરામાંથી લેવું જોઈએ, કે આપણું કલ્યાણ થાય એવું જેનું સારરૂપી જ્ઞાન આપણને પછી પરંપરામાંથી મળે છે. માટે ઉઠ, યુદ્ધ કરવા કટિબદ્ધ થા અને યશ પ્રાપ્ત કરો. તારા શત્રુઓને જીતીને સમૃદ્ધ રાજ્યને ભોગવ. કૃષ્ણ એકલા સમર્થ છે. શસ્ત્ર ઉપાડ્યા વિના પણ કૃષ્ણ છે એ બધાને મારી શકે છે, કારણ કે પોતે ભગવાન છે. કોઈ શસ્ત્ર ઉપાડવાની કૃષ્ણને આવશ્યકતા રહેતી નથી, પરંતુ કૃષ્ણની ઈચ્છા છે કે એમના જે ભક્તો છે એમનો મહિમા વધે, એમને ગ્લોરીફાઈ કરવા કૃષ્ણની ગમે છે. યશ એમને કૃષ્ણ છે એ અપાવે છે. કૃષ્ણની ઈચ્છા હોય એ મુજબ આપણે કાર્ય કરીએ તો કૃષ્ણ યશ છે એ પોતે અપાવે છે. ભક્તની ઈચ્છા હોય કે ન હોય તો પણ કૃષ્ણ એમને યશ અપાવે છે, કારણ કે ભક્તની તો એવી કોઈ ઈચ્છા હોતી જ નથી કે યશ પ્રાપ્ત થાય, મને આ પ્રાપ્ત થાય, પેલું પ્રાપ્ત થાય. તો કારણ કે ચૈતન્ય મહાપ્રભુનો જે શિક્ષાષ્ટકમ છે ત્યાં આપણને ખબર પડે છે. ચૈતન્ય મહાપ્રભુ આપણને જે શીખડાવી ગયા છે કે ભક્તની પ્રાર્થનાઓ કેવી હોવી જોઈએ. દરરોજ સવારે ઇસ્કોનના બધા જ ટેમ્પલમાં જયારે મંગલા આરતી થતી હોય છે 4:30 વાગે, તો મંગલા આરતી જયારે પૂરી થાય એની પાછળ શિક્ષાષ્ટકમ બોલવામાં આવે છે. પ્રાર્થનાઓ છે જે ચૈતન્ય મહાપ્રભુએ આપેલી છે. એમાં કહેવામાં આવતું હોય છે, ન ધનમ ન જનમ ન સુંદરીમ કવિતાંબા જગદીશ કામયે મમ જન્મનીશ્વરે ભક્તાદ ભક્તિર અહેતુકી ત્વયી. કે શું માંગે છે એ ભક્ત, જે શુદ્ધ ભક્ત છે ભગવાનના, એ ભગવાન પાસેથી શું માંગે છે? માત્ર અને માત્ર ભગવાનની અહેતુકી ભક્તિ માંગતા હોય છે. કોઈ ધનમાં એમને રસ નથી, કોઈ ફોલોઅર, સોશિયલ મીડિયા, ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, આટલા લોકો મને ફોલો કરે, કોઈ એવી એમની મનસા હોતી નથી. કોઈ સુંદર સ્ત્રીની કામના પણ હોતી નથી. તો મુક્તિ માટે ઈચ્છા હોય છે એમને, કે જેમના માટે હિમાલયની ગુફામાં જઈને અનેક વર્ષો સુધી બધા તપસ્યા કરતા હોય છે. તો ચૈતન્ય મહાપ્રભુ કહે છે કે ના, મુક્તિ પણ નહીં, મને મમ જન્મનીશ્વરી, મને તો જન્મ પર જન્મ આપો ભલે તમે, પરંતુ શું આપો? તમારી અહેતુકી ભક્તિ મને આપો. એવી પ્રાર્થનાઓ દરેક મંદિરમાં ઇસ્કોનના તમને જોવા મળશે. તો ભક્તની ઈચ્છા નથી કે યશ પ્રાપ્ત કરી, પરંતુ કૃષ્ણ છે એ અપાવે છે. મારી યોજના દ્વારા તો તેઓ બધા મૃત્યુ પામેલા છે. હે અર્જુન, ઓલ આર ઓલરેડી ડેડ, મરેલા જ છે એ, પરંતુ તારે મારી ઈચ્છા છે ને એટલે તું શસ્ત્ર ઉપાડ અને આ યુદ્ધ કર અને યશને પ્રાપ્ત કર. અને હે સવ્ય નિમિત્ત માત્રમ ભવ સવ્ય સાચી કહીને બોલાવી રહ્યા છે. સવ્ય સાચી એટલે શું? બંને હાથથી શસ્ત્ર બંને હાથે પડી શકે.
બંને હાથોથી જે શસ્ત્ર ચલાવી શકે છે એવા કુશળ હતા અર્જુનજી, એવા એક્સપર્ટ હતા. એટલા માટે સવ્યસાચી કહીને બોલાવી રહ્યા છે કે તું તો યુદ્ધમાં નિમિત્ત માત્ર થવાનો છે, તને તો નિમિત્ત થવાનો છે અર્જુન. આ ગેમ છે ઓલરેડી સેટ છે અને તો બસ શસ્ત્ર ઉપાડવાનું છે અને નિમિત્ત બનવાનું છે. તો કૃષ્ણના હાથનું સાધન બનવા માટે અર્જુનજીને અહીંયા કહેવામાં આવે છે. સાધન કોના હાથમાં છે ને એ વધારે ઇમ્પોર્ટન્ટ છે. જો અહીંયા છરીનો એક્ઝામ્પલ છે, આ છરી જો કોઈ લૂંટેરાના હાથમાં છે તો કોઈનો મૃત્યુ થઈ શકે છે, પરંતુ આ જ છરી જો સર્જન, ડોક્ટર સર્જનના હાથમાં છે તો કોઈના પ્રાણનું રક્ષણ થઈ શકે છે. તો કોના હાથનું સાધન બની રહ્યા છે, ખૂબ મહત્વનું છે. કૃષ્ણ કહી રહ્યા છે પોતાના હાથનું સાધન બનવા. તો તમે મને જણાવો, તમે બધા ચેટ બોક્સમાં લખીને, હું લાસ્ટમાં વાંચીશ બધાના આન્સર. આપણે કૃષ્ણના હાથના સાધન કેવી રીતે બની શકાય છે, આપણે કેવી રીતે કૃષ્ણના નિમિત્ત માત્ર બની શકીએ છીએ. તો એ તમારે લખવાનું છે કે હું કૃષ્ણના હાથમાં સાધન કેવી રીતે બની શકું. આપણે આ સેશનને આગળ વધારીએ. બધાના આન્સર એક્સપેક્ટેડ છે, તો બધાને વિનંતી છે કે ચેટ બોક્સમાં લખો. દ્રોણ, ભીષ્મ, જયદ્રથ, કર્ણ તથા અન્ય મહાન યોદ્ધાઓ પહેલાથી જ મારા વડે હણાઈ ચુક્યા છે, તો શું કામ ચિંતા કરે છે અર્જુન? તારી ઈચ્છા નથી યુદ્ધ કરવાની, પરંતુ એ તો મરવાના જ છે, તો ફિક્સ જ છે, ગેમ સેટ જ છે. માટે તું તેમનો વધ કર અને લેશ માત્ર વ્યથિત થઈશ નહીં. માત્ર યુદ્ધ કર અને યુદ્ધમાં તું તારા શત્રુઓને પરાસ્ત કરીશ. સંજય ધૃતરાષ્ટ્રને કહ્યું, હે રાજા, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના મુખેથી આ વચનો સાંભળ્યા પછી ધ્રુજી રહેલા અર્જુને તેમને હાથ જોડી વારંવાર નમસ્કાર કર્યા અને ડરતા ડરતા ભગવાન કૃષ્ણને ગદગદ કંઠે આ પ્રમાણે કહ્યું. હવે અર્જુનજી તો ખૂબ ભયભીત થઈ રહ્યા છે, કારણ કે બધાનું મૃત્યુ જયારે સાક્ષાત પોતાની આંખો સમક્ષ જોઈ રહ્યા છે, તો એટલા બધા ભયભીત થઈ ગયા છે. તો શું કહી રહ્યા છે કે હે ઋષિકેશ, આપના નામના શ્રવણથી જગત હર્ષ પામે છે. તો તમારું તો નામ જ કેવું છે, ઋષિકેશ છે. તમે તો બધાને આનંદ આપો છો, ઇન્દ્રિયોના સ્વામી છો, આનંદ આપો છો, અને એ રીતે પ્રત્યેક વ્યક્તિ આપના પ્રતિ અનુરક્ત થાય છે. સિદ્ધ પુરુષો આપને સાધારણ નમસ્કાર કરી રહ્યા છે, પરંતુ અસુરો ભયભીત છે. અસુરો છે ને એ ભયભીત થાય છે જ્યારે પણ કૃષ્ણનું નામ લેવાનો અવસર આવે છે. તો જે કોઈ પણ ભગવાનના ભક્તો છે એમને આનંદ થાય. જો આપણે માળા જપ કરીએ, જો આપણો કોઈ સર્કલ છે ત્યાં જઈએ ફ્રેન્ડ સર્કલમાં ને આપણે કહીએ કે ચલો માળા જપ કરવાની છે, તો ત્યાં જ આપણને ખબર પડી જાય છે અસુર એટલે કોણ. અસુર એટલે 16મો અધ્યાય આવવાનું છે, ત્યારે આપણે ડિટેલમાં ચર્ચા કરીશું. અસુર એટલે આવા મોટા મોટા શિંગડા, મોટા મોટા દાંત, ભયાનક આંખો વાળા, મોટા મોટા નેલ્સ છે, એવા અસુરો. અસુરો એમને આજના યુગમાં એ અસુરો નથી. અસુરો કયા છે? આસુરી પ્રવૃત્તિ જે ધરાવે છે, કૃષ્ણમાં જે માનતા જ નથી, બધા અસુરો છે. તો એમની પાસે જો આપણે જઈને કહીએ કે ચલો કૃષ્ણના નામ જપ કરીએ, આપણે ભગવદ ગીતાના ક્લાસીસ કરીએ, તો એ બધા આપણાથી દૂર ભાગી જશે. તો ખબર પડી જાય ત્યાં જ આપણને દૈવી પ્રકૃતિ કોની છે, આસુરી પ્રકૃતિ કોની છે. અને એ યોગ્ય જ થયું છે. અસુરોને કૃષ્ણનું નામ ગમતું નથી. હે મહાત્મા, બ્રહ્માથી પણ શ્રેષ્ઠ આપ આદ્ય સ્રષ્ટા છો, તો પછી તેઓ આપને ફાધર પણ કેમ ન કરે? બ્રહ્માજી ક્યાંથી આવી છે? જે ગર્ભોદક્ષાઈ વિષ્ણુને નાભિ કમળથી આવે છે, તો એમના પણ આદ્ય સ્રષ્ટા છે, ભગવાન છે. હે અનંત, હે દેવેશ, હે જગન નિવાસ, આપ જ પરમ અવિનાશી સ્તોત્ર છો, સર્વ કાળોના કારણ રૂપ છો, તથા આ ભૌતિક જગતથી પર છો. આપ આદ્ય પરમેશ્વર, સનાતન પુરુષ તથા આ દૃશ્ય જગતના અંતિમ આશ્રય સ્થાન છો. આપ જ સર્વજ્ઞ છો, બધું જ જાણનાર, ત્રિકાલ, જે થવાનું, જે થઈ ગયું, જે થઈ રહ્યું છે, જે થવાનું છે, બધું જ કોણ જાણે છે? કૃષ્ણ જાણે છે. અને સર્વજ્ઞેય છો, જાણવા યોગ્ય પણ આપ જ છો. આપ જ પરમ આશ્રય સ્થાન રૂપ છો અને ભૌતિક ગુણોથી પર છો. આ જે પ્રકૃતિના ગુણો છે એ તમે ગુણાતીત છો, ગુણોથી પર છો. હે અનંત રૂપ, આ સંપૂર્ણ દ્રશ્ય જગત આપના દ્વારા વ્યાપ્ત છે. તો હવે અર્જુનજી જ્યારે ખબર પડે છે ને કે આ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર આવું બધું વિશ્વરૂપમાં બતાવી રહ્યા છે, તો હવે અર્જુનજી છે ને ફરીથી યોગ માયામાં છે, એટલે શું કરે છે કે ભગવાનની ક્ષમા માંગી રહ્યા છે. એમને લાગે છે કે મેં તો અપરાધ કરી દીધો. શું કામ? કારણ કે મેં તો હે કૃષ્ણ, હે યાદવ, હે સખા જેવા અવિચારી સંબોધનથી બોલાવ્યા છે. કારણ કે હું તો આપની મહિમાથી અજાણ હતો, અને પછી મૂર્ખામીથી મેં જે કંઈ પણ કર્યું છે ને કૃષ્ણ, તો એના માટે મને કૃપયા ક્ષમા કરી દો. ઘણી વખત નહીં, મેં તમારી સાથે જોક પણ કર્યા છે, તમારા ઉપર પણ મેં તો મજાક બનાવી દીધું છે. જો ઘણી વખત તો આપણે એકલા હોય, મામા ફઈના દીકરાઓ છે, તો ઘણી વખત વેકેશનમાં અર્જુન એમની ત્યાં રોકાવા જાય, ઘણી વખત કૃષ્ણ એમની ત્યાં આવે છે.
તો ફરવા માટે નીકળે. તો ઘણી વખત આપણે બંને એકલા હોય ત્યારે મેં તમારા ઉપર મજાક કરેલી છે. ને ઘણી વખત શું કર્યું છે કે બધા સાથે હોય ને, અમે બધા ભાઈઓ હોય, બલરામજી છે, આ બધાની સમક્ષ અમે તમને એકલાને અમે શું કરીએ, ટાર્ગેટ બનાવી દઈએ. આપણે ફ્રેન્ડમાં કોલેજમાં હતા, ફ્રેન્ડ્સમાં હોઈએ ત્યારે આપણે અત્યારે પણ મળી તો શું કરીએ કે કોઈ એકને આપણે ટાર્ગેટ બનાવી દઈએ અને એના ઉપર જ આપણે બધા એની ખેંચાઈ કરતા હોય છે, એના ઉપર જ બધા મજાક કરતા હોય છે. તો કહી રહ્યા છે અર્જુનજી કે અમે પણ એવું કર્યું હતું ભગવાન, હું અજાણ હતું તમારી મહિમાથી એટલે મેં કર્યું છે, મને ક્ષમા કરી દો ને, મારા ઉપર કૃપા કરો, એવી રીતે કહી રહ્યા છે. જો વાસ્તવમાં અર્જુનજી તો કોઈ ખોટું કાર્ય કર્યું નથી, કારણ કે અર્જુનજી ભગવાનને સાક્ષ્ય રસમાં પ્રેમ કરે છે, એમને ભજે છે, એમની ભક્તિ કરે છે. પરંતુ અહીંયા યોગમાં એમાં મુકાયેલા છે એટલે એમને લાગે છે કે મેં તો અપરાધ કરી દીધું છે, એટલે વારંવાર ભગવાનને માફી માંગી રહ્યા છે. મારા માટે અભૂતપૂર્વ એવા આપના આ વિશ્વરૂપના દર્શન કરીને હું આનંદ વિભોર થયો છું. કહે છે કે આનંદ તો થયો મને, પરંતુ સાથે સાથે તું મારું જે મન છે ને એ પણ અત્યંત વિચલિત થયો છે, કારણ કે આજે કાલોસ્મી રૂપ ભગવાન બતાવી રહ્યા હતા. તો કહે છે કે એનાથી મારું મન વિચલિત પણ થયું છે ભગવાન. તો હે દેવેશ, હે જગત આધાર, આપ મારી ઉપર પ્રસન્ન થાવ અને મને પુરુષોત્તમ પરમેશ્વર રૂપે આપના ભગવત સ્વરૂપના પુનઃદર્શન આપો. કહે છે કે એક હજી વિનંતી કરી રહ્યા છે અર્જુન છે ને એ, કે કોઈના મનમાં થોડીક પણ શંકા હજી રહેવી જોઈએ નહીં. ઘણા લોકોને એમ થાય છે કે વિષ્ણુથી કૃષ્ણ આવે છે, એટલા માટે અર્જુનજી અહીંયા રિક્વેસ્ટ કરે છે કે કોઈના મનમાં કોઈ પણ જાતની શંકા રહેવી જોઈએ નહીં. એટલા માટે અર્જુનજી પ્રાર્થના કરે છે કે ભગવાન તમારું જે ચતુર્ભુજ સ્વરૂપ છે, પરમાત્મા સ્વરૂપ, એ પણ તમે બતાવી દો ને, તો બધાને ખબર પડી જવી જોઈએ. વિશ્વરૂપ તો બતાવી દીધો, હવે કોઈને મનમાં એવું ન થઈ જવું જોઈએ, રહી જવું જોઈએ કે કૃષ્ણ ક્યાંથી આવે છે, કૃષ્ણ આ ચતુર્ભુજ સ્વરૂપ એટલે કે વિષ્ણુથી આવે છે કૃષ્ણ, એવી પણ શંકા થવી જોઈએ નહીં. એટલે તમે તમારું આ જે ચતુર્ભુજ સ્વરૂપ છે એના પણ દર્શન કરાવો. તો હવે હે વિશ્વરૂપ, હે હજાર ભુજાવાળા પ્રભુ, હું આપના મુકુટધારી ચતુર્ભુજ સ્વરૂપના દર્શન કરવા ઈચ્છું છું, કે જેમાં આપ મસ્તકે મુકુટ અને આપની ભુજામાં શંખ, ચક્ર, ગદા તથા પદ્મ ધારણ કરો છો. તે જ રૂપના દર્શન કરવાની મારી અભિલાષા છે, એ ઈચ્છા વ્યક્ત કરી રહ્યા છે. ચતુર્ભુજ સ્વરૂપ છે ભગવાનના. તો શંખ ધારણ કરે છે, જે જ્ઞાનનું પ્રતીક છે. ધ્રુવ મહારાજની ઘટનામાં આપણે જોયું ને, એમના માથા પર શંખ અડાડે છે અને તરત જ જ્ઞાન પ્રકટ થાય છે, સ્તુતિ કરે છે ભગવાનની. ધ્રુવ મહારાજ જ્ઞાનનું પ્રતીક છે, શંખ છે. પછી પદ્મ છે, તો એ ભગવાન પોતાના ભક્તોની પ્રસન્નતા માટે, ભગવાન ભક્તોને પ્રેમ માટે આ પદ્મ પોતાના હાથમાં ધારણ કરે છે, કમળનું પુષ્પ. પછી ગદા છે, ગદા અને ચક્ર છે પનિશમેન્ટ માટે. કોની પનિશમેન્ટ? તો જે કોઈ પણ દુષ્ટો છે, આસુરી પ્રવૃત્તિ વાળા છે, ભક્તોને જે હેરાન કરે છે, એ બધાને પનિશ કરવા માટે ગદા છે. અને ગદાથી પણ ન માને તો પછી અંત કરવા માટે સુદર્શન ધારણ કરે છે. તો હે કુરુવીર શ્રેષ્ઠ, તારાથી પૂર્વે મારા આ વિશ્વરૂપને કોઈએ કદી જોયું નથી, કારણ કે આ ભૌતિક જગતમાં મારા રૂપનું દર્શન ન તો વેદાધ્યયનથી, આપણને એમ થાય ને ભગવાનના દર્શન કરી લઈએ વેદાધ્યયન દ્વારા. આ મોટા મોટા જે વેદાંતિઓ છે ને, વેદોના જાણકારો, વેદોના તો બધા શ્લોકો કંઠસ્થ છે, એ જાણતા હશે ભગવાનને, ભગવાનના દર્શન કરી શકતા હશે. ભગવાન કહે છે કે ના, વેદાધ્યયનથી પોસિબલ નથી. તો આપણને એમ થાય યજ્ઞ, મોટા મોટા યજ્ઞ કરી લઈએ, તો કૃષ્ણ કહે છે કે ના, યજ્ઞ કરવાથી પણ નહીં. તો પછી દાન કરી લઈએ અમે, તો કૃષ્ણ કહે છે કે ના, ગમે તેટલા દાન કરી લો તમે, અરે મૃગ રાજા જેટલા દાન તો નહીં કરો ને, દાન કરી લો ને તો પણ મને જાણવું મૂળ રૂપમાં એ પોસિબલ નથી. તો પછી સત્કર્મ કરી લઈએ અમે, સકામ કર્મ, સારા કર્મ ભૌતિક પ્લેટફોર્મ ઉપર, તો કૃષ્ણ કહે છે કે ના. તપસ્યા, કઠોર તપસ્યા કરીશું અમે અનેક વર્ષો સુધી વનમાં જઈને, તો કૃષ્ણ કહે છે કે નહીં, કઠોર તપ કરવાથી પણ થઈ શકે નહીં. આજે મારા દર્શન છે, તું મારા ભયાનક રૂપને જોઈને અત્યંત વ્યથિત થયો છે તથા મૂંઝાઈ ગયો છે, હવે તે ભલે સમાપ્ત થાય. હે મારા ભક્ત, સર્વ વ્યથામાંથી તું મુક્ત થા અને હવે તું શાંત મનથી તને ગમતા મારા સ્વરૂપનું દર્શન કરી શકે છે. જે રિક્વેસ્ટ છે અર્જુનજીની ચતુર્ભુજ સ્વરૂપમાં, તો એ પણ હવે દર્શન કરાવી રહ્યા છે કૃષ્ણ. તો સંજય ધૃતરાષ્ટ્રને કહ્યું, અર્જુનને આ પ્રમાણે કહ્યા પછી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણએ તેમનું સાચું ચતુર્ભુજ રૂપ દર્શાવ્યું. કારણ કે આ જે વિશ્વરૂપ છે,
આ કાયમી નથી ને, એ તો અર્જુનની ઈચ્છા હતી એટલા માટે વિશ્વરૂપ અહીંયા બતાવી રહ્યા હતા ભગવાન. તો સાચું ચતુર્ભુજ સ્વરૂપમાં તો કૃષ્ણ છે. 3 આપણે વિષ્ણુ વિશે ભણી ગયા છે. તો મહાવિષ્ણુ છે, ગર્ભોદક્ષાયી વિષ્ણુ, ને બધાના હૃદયમાં પરમાત્મા સ્વરૂપે વિરાજમાન છે ક્ષીરોદક્ષાયી વિષ્ણુ. તો એ સાચું ચતુર્ભુજ એટલા માટે કૃષ્ણ સંજયજી અહીંયા કહી રહ્યા છે કે એના દર્શન હવે કૃષ્ણ કરાવી રહ્યા છે. કૃષ્ણ પોતે હોય તો એના દર્શન કરાવી શકે, પોતે વિષ્ણુ છે એટલે એના દર્શન પોતે કરાવી રહ્યા છે. અને છેવટે પોતાનું દ્વિભુજ રૂપ દર્શાવી ભયત્રસ્ત અર્જુનને ઉત્સાહિત કર્યો. જો વિશ્વરૂપ જયારે ફિનિશ થાય, અર્જુનજી વિનંતી કરે છે કે ચતુર્ભુજ બતાવો. ચતુર્ભુજ બતાવે છે, અર્જુનજીને આનંદ આપે છે, અને પછી પોતાનું જે મૂળ રૂપ છે એટલે કે દ્વિભુજ રૂપ એ ભગવાન બતાવે છે. તો જ્યારે અર્જુને ભગવાન કૃષ્ણનું તેમના મૂળ રૂપમાં દર્શન થયું, મૂળ રૂપ એટલે કયું છે, ચતુર્ભુજ કે દ્વિભુજ, એ બતાવો. ચલો, દ્વિભુજ. દ્વિભુજ, કારણ કે દ્વિભુજ, એના પહેલાના મુરલી શ્લોકમાં જોઈ ગયા છે. મનોહર લલિત સ્વરૂપ, દ્વિભંગ લલિત સ્વરૂપ. શ્યામ સુંદર, મુરલી મનોહર અને દ્વિભુજ ત્રિભંગ લલિત સ્વરૂપ જે છે કૃષ્ણનું મૂળ રૂપ છે. તેના પહેલાના શ્લોકમાં જોઈ ગયા છે કે સંજયજી જણાવી રહ્યા છે કે ચતુર્ભુજ રૂપ થઈ ગયું અને પછી પોતાનું હવે મૂળ રૂપ બતાવી રહ્યા છે. તો હવે મૂળ રૂપ એટલે કે દ્વિભુજ જે રૂપ છે, ત્યારે તેણે કહ્યું, અર્જુનજી કહી રહ્યા છે કે હે જનાર્દન, આપનું આ અત્યંત સુંદર, ભગવાનનું રૂપ કેવું છે, અત્યંત સુંદર છે, મનુષ્ય સમાન રૂપનું, મનુષ્ય સમાન, કૃષ્ણનું રૂપ મનુષ્ય સમાન કહી રહ્યા છે. કારણ કે આપણે બધા કૃષ્ણની સંતાનો છે ને, તો કૃષ્ણ આપણા ઉપર કૃપા કરે છે ને પોતાના જેવું રૂપ આપણને આપી રહ્યા છે. તો દર્શન કરીને હવે હું સ્વસ્થ ચિત્તવાળો થયો છું અને મારી મૂળ પ્રકૃતિ મેં પુનઃ પ્રાપ્ત કરી છે. અર્જુનજી અત્યંત આનંદિત થઈ રહ્યા છે જ્યારે ફરીથી આ દ્વિભુજ સ્વરૂપ જે છે કૃષ્ણનું જોઈ રહ્યા છે, મૂળ રૂપમાં જ્યારે જોઈ રહ્યા છે. હવે કૃષ્ણ જણાવી રહ્યા છે, હે અર્જુન, તું અત્યારે મારા જે રૂપને જોઈ રહ્યો છે, કયા રૂપને જોઈ રહ્યા છે અર્જુનજી અત્યારે? દ્વિભુજ રૂપ. દ્વિભુજ રૂપને જોઈ રહ્યા છે, કારણ કે ચતુર્ભુજ સ્વરૂપનું પણ અંત થઈ ગયું છે, દ્વિભુજ રૂપ ચાલી રહ્યું છે. તો અત્યારે જે રૂપને જોઈ રહ્યો છે, કારણ કે એના પહેલા અર્જુનજી કહે છે ને માનવ સમાન, માનવ આપણે બધા દ્વિભુજ છે ને, આપણા પર ચતુર્ભુજ છે નથી. તો દ્વિભુજ જે રૂપને તું મારા જોઈ રહ્યો છે તેના દર્શન અતિ દુર્લભ છે. દેવો પણ આ અતિ પ્રિય રૂપના દર્શન કરવાનો અવસર સદૈવ શોધતા રહે છે. વારંવાર દેવતાઓ છે ને, જયારે આપણે કાલના અધ્યાયમાં પણ જોયું હતું કે જન્મ હજી થવાનો બાકી હતું તો જેલમાં વારંવાર બધા દેવતાઓ આવતા હતા. શું કામ? તો કૃષ્ણને પોતે પોતાના સાદર પ્રણામ અર્પિત કરવા માટે. કૃષ્ણને વિનંતી કરે છે કે અમે તમને જોવા ઈચ્છીએ છીએ, ક્યારે તમે આવશો, તમારી લીલાઓ અમે જોવા ઈચ્છા રાખીએ છીએ. આપણે એ પણ જોયું કે મહાદેવ તો વારંવાર આવતા હતા. દેવતાઓના પણ જે દેવ છે એટલે મહાદેવ પોતે પણ વારંવાર કૃષ્ણના દર્શન કરવા આવતા હતા. એક વખત રાસલીલા જે ભગવાનની હોય છે એમાં સહભાગી થવાની ખૂબ ઈચ્છા હોય છે શિવજીની, તો એના માટે જાય છે. તો ગોપીઓ ના પાડી દે છે કે ના ના, આ રાસલીલામાં તમને પ્રવેશ મળશે નહીં, અહીંયા તો માત્ર ગોપીને જ પ્રવેશ છે, બીજા કોઈને પ્રવેશ મળતો નથી. તો શિવજી કહે છે હું પણ તો ભક્ત છું ને, હું પણ આ રાસલીલામાં સહભાગી થવા ઈચ્છું છું. તો ત્યારે ગોપીઓ એમને મોકલે છે, કહે છે તો પછી આ ભભૂતિ ને આ બધું શું છે તમારું, આ સર્પોની માળા, આ બધું અહીંયા ચાલે નહીં, અહીંયા તો જાઓ તમે પહેલા તો યમુનાજીમાં સ્નાન કરીને આવો. ગોપીઓ મોકલે છે મહાદેવને યમુનાજીમાં સ્નાન કરવા, અને પછી ગોપીનો રૂપ ધારણ કરીને જયારે આવે છે મહાદેવ, એમનો શૃંગાર કરે છે ગોપીની જેમ, અને પછી મહાદેવને એન્ટ્રી મળે છે. તો વારંવાર બધા જ દેવતાઓ છે ને ભગવાનના આ શ્યામ સુંદર રૂપને જોવા માટે લાલાયિત હોય છે. તો આપણે વિશ્વરૂપને જોઈ શકીએ છીએ, કૃષ્ણને એમના મૂળ રૂપમાં આપણે જોઈ શકીએ છીએ. આપણે જોયું એના પહેલાના શ્લોકમાં તો ભગવાને કીધું હતું કે નહીં, વેદાધ્યયનથી નહીં, પછી સકામ કર્મથી નહીં, યજ્ઞ દાન અને તપથી પણ નહીં. પોસિબલ નથી કે કૃષ્ણને આપણે જોઈ શકાય. તો કેમ જોઈ શકીશું કૃષ્ણને? તો આગળના આ શ્લોકમાં જણાવી રહ્યા છે, ભક્ત્યા સ્વ અનન્યા શક્ય અહમેવમ વિધોર્જુન. કહે છે કે જ્ઞાતુમ દ્રષ્ટુમ ચ તત્વેન પ્રવેષ્ટુમ ચ પરંતપ. હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે, કે જે રૂપમાં હું તારી સામે ઉભો છું. કયા રૂપમાં ઉભા છે અત્યારે કૃષ્ણ અર્જુનની સમક્ષ? દ્વિભુજ સ્વરૂપમાં. શ્યામ સુંદર મુરલી મનોહર દ્વિભુજ જે રૂપ અહીંયા ભગવાન
આવા સુંદર રૂપમાં જયારે ભગવાન ઉભા છે ત્યારે કહી રહ્યા છે કે આ જે રૂપ છે ને મારું, આ મૂળ રૂપ છે અર્જુન. તો આને જોવા માટે એક જ રસ્તો છે, અનન્ય ભક્તિ. અનન્ય ભક્તિ એટલે જપ યજ્ઞ. અનન્ય ભક્તિ એટલે શું? ન અન્ય ભક્તિ, બીજા કોઈની નહીં ભક્તિ, એક કૃષ્ણની ભક્તિ. ન અન્ય, બીજો કોઈ નહીં, કેવલ અને કેવલ કૃષ્ણ. તો કૃષ્ણની અનન્ય ભક્તિ કરીએ તો જ પોસિબલ છે કે કૃષ્ણને મૂળ રૂપમાં જાણી શકાય, જોઈ શકાય. અને એ જ રીતે મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય છે. કેવળ આ જ રીતે તું મારા વિશેના જ્ઞાનના રહસ્યોને પામી શકીશ. વારંવાર ભગવદ ગીતા વાંચી લઈએ, વારંવાર ક્લાસીસ કરી લઈએ, લેવલ 1 લેવલ 2 વારંવાર કરી લઈએ, પરંતુ જ્યાં સુધી અનન્ય ભક્તિ કરીશું નહીં કૃષ્ણ પ્રત્યે, કૃષ્ણ પ્રત્યે મનમાં પ્રેમ જાગૃત થશે નહીં, ત્યાં સુધી પોસિબલ જ નથી કે આ જે ગુહ્યતમ જ્ઞાન, આ જે જ્ઞાન કેવું છે, અહીંયા પણ કહી રહ્યા છે કે રહસ્ય, આ જ્ઞાન કેવું છે, ગુહ્યતમ છે. તો રહસ્યમ એતદ ઉત્તમમ. તો આવું જ્ઞાન ક્યારે આપણે સમજી શકીશું, પ્રાપ્ત કરી શકીશું? જ્યારે અનન્ય ભક્તિ હશે કૃષ્ણ પ્રત્યેની, તો જ પોસિબલ છે. હે પ્રિય અર્જુન, સકામ કર્મ તથા માનસિક તર્ક વિતર્કના સંસર્ગ દોષથી રહિત થઈને સકામ કર્મ કરી લો તમે ભલે. ઘણા લોકોને એમ થાય છે ને, આપણે જોયું તો છે, 5મા અધ્યાયમાં ચર્ચાઓ કરી ગયા છે કે માનવ સેવા એ માધવ સેવા નથી. તો પણ ઘણા લોકોને થાય કે અમે કરી લઈએ, માનવ સેવા એ માધવ સેવા છે અને કરતા હોય છે તો સકામ કર્મથી. તો કૃષ્ણ કહે છે કે નહીં, તો મને તમે જાણી શકશો નહીં. તર્ક વિતર્કના સંસર્ગ દોષથી રહિત થઈને, કે અમુક પુરાણોના સંદર્ભ લઈ આવી કે આ પુરાણમાં તો આવું લખેલું છે, પહેલા પુરાણમાં તો આવું લખેલું છે, પરંતુ બધા પુરાણોના જે સર્જક છે પોતે એટલે કે વેદ વ્યાસ છે, જ્યારે 17 પુરાણો લખી લીધા હતા તો પણ એમનું મન વિચલિત હતું. ત્યારે એમના ગુરુ નારદજી જ્યારે એમને પ્રેરણા આપે છે, એમની પ્રેરણાથી જ્યારે એ શ્રીમદ ભાગવતમ નામનું મહાપુરાણ 18મું પુરાણની રચના કરે છે, જે વેદોનું પાકેલું ફળ છે. તો એ પોતે જ્યારે શ્રીમદ ભાગવતમમાં કહે છે, સ્કંદ 1 અધ્યાય 3 અને શ્લોક નંબર 28, એતે ચાંશ કલા પુંસા કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. તો આપણને ત્યાં જ ખબર પડી જાય છે, ભાગવતમની શરૂઆતમાં જ કહી દે છે વેદવ્યાસજી કે કૃષ્ણ છે ને એ પોતે અવતાર પણ છે અને અવતારી પણ છે. તો બિલકુલ પણ સંદેહને સ્થાન રહેતું નથી. તો પણ આપણે જો તર્ક વિતર્ક કર્યા કરીએ તો પછી કૃષ્ણ કહી રહ્યા છે અહીંયા, તર્ક વિતર્ક કરશો તો મને જાણી શકશો નહીં. મારી શુદ્ધ ભક્તિમાં પરાયણ રહે છે, જે મારે માટે જ કર્મ કરે છે, જે મને જ જીવનનું પરમ ધ્યેય માને છે, અને જે જીવ માત્ર પ્રતિ મૈત્રી ભાવ રાખે છે. એવું નહીં કે મને મળી ગયું, મૈત્રી ભાવ એટલે મને આ જ્ઞાન મળી ગયું ને અનન્ય ભક્તિનો, ચલો હું કરી આજથી શરૂઆત કરી દઉં અનન્ય ભક્તિ ભગવાનમાં. મન મનાભવ મત ભક્તો કહે છે ભગવાન, અહીંયા પણ કહી રહ્યા છે મત કર્મ, મારા માટે કર્મ કર, મત પરમો, તો મનને મારામાં લગાવ, મત ભક્ત, મારું ભક્ત થાવ. તો સંગ વર્જિત, કે આ ભૌતિક જે સંગ છે એનાથી દૂર થઈને ભક્તોના સંગમાં રહેવું. એ જે જયારે આપણને જણાવી રહ્યા છે તો આપણને લાગે કે મને ખબર પડી ગઈ ને, ચાલો આજથી જ હું તો લાગી જાઉં છું અનન્ય ભક્તિમાં, બસ મારું ઉદ્ધાર થઈ જવું જોઈએ. તો આ સાચી મૈત્રી ભાવ છે. ભગવાન કહે છે કે ના, તમને આ જ્ઞાન મળ્યું છે તો તમે બીજાઓનો પણ ઉદ્ધાર થાય, એટલા માટે આ જ્ઞાન જે છે એનો તમે પ્રચાર કરો, એનું જ્ઞાન બીજાને પણ આપો. એને કહેવાય કૃષ્ણ ભાવનામૃત તમારી પાસે પહોંચ્યો છે તો તમે પણ બીજાને એમાં લઈ આવો. તો એને કહેવાય સાચો મૈત્રી ભાવ. તો ભગવાન કહે છે કે તે નક્કી મને પામી છે અનન્ય ભક્તિ કરીને. અજામિલની વાર્તામાં આપણે જોયું હતું, અજામિલે પ્રાપ્ત કર્યું હતું ને, વિષ્ણુના દૂત તો પછી આવ્યા હતા જયારે હરિદ્વારમાં જઈને અનેક વર્ષો સુધી ભગવાનને પ્રસન્ન કરે છે, તો પછી વિષ્ણુના દૂતો પોતે આવે છે એમને લેવા માટે. તો અનન્ય ભક્તિ કરીએ તો ભગવત ધામમાં જવાની સંભાવના છે. ભગવાન કૃષ્ણને આપણે મૂળ રૂપમાં જાણી શકાય છે, જેનો એકમાત્ર રસ્તો એ જ છે કે કૃષ્ણ પ્રત્યેની અનન્ય ભક્તિ. આની સાથે આજે 11મો અધ્યાય વિશ્વરૂપ દર્શન સંપૂર્ણ થાય છે અને હું મારી વાણીને વિરામ આપું છું. તમારા બધાનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું કે તમે અહીંયા અત્યંત જે આધ્યાત્મિક એવો સંગ મને આપી રહ્યા છો. ખૂબ ખૂબ આભાર. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ.